હરે કૃષ્ણ, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 1 41મી બેચ અધ્યાય 15 માની ચર્ચાઓ કરવા માટે. મારો અવાજ બરાબર આવે છે ને તમને લોકોને? હા પ્રભુજી. હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દળન હરે પ્રણામ. કૃષ્ણ રતિલાલ ઠક્કર પ્રભુ, નૈના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દીપલ માતાજી, અમિત પ્રભુ, ભાનુબેન, જય પારેખ માતાજી, બધા જ વહાલા વૈષ્ણવનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. જંખના બારોટ માતાજી તમને કોર્સ પરમિશન આપી છે. ખૂબ જ હરે કૃષ્ણ પ્રભુજી. પૂર્વક આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન તમને લોકોને થતા હશે. શરૂઆત કરીશું મંગલાચરણથી. ભગવાનના પરમ ભક્ત અર્જુનજી મહારાજના ચરણમાં વંદન કરીએ. ભગવાનના પરમ પાર્ષદ શિલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાનિષ્ઠદાસ પ્રભુજીના ચરણમાં વંદન કરીશું અને સેશનમાં આગળ વધીશું મંગલાચરણથી. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે તમારું બધાનું આ સેશનમાં. આજે આપણે હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી તમારો અવાજ નથી આવતો. ઓકે, હવે આવે છે? હા પ્રભુજી. યસ, થેન્ક યુ. તો 15મો અધ્યાયની ચર્ચાઓ આપણે કરવા જઈ રહ્યા છે. ખૂબ જ મહત્વનો અધ્યાય. આમ તો એક એક અધ્યાય અને એક એક શ્લોક, એક એક શબ્દ ભગવદ્ ગીતાના ખૂબ મહત્વના છે. પણ આ 15મો અધ્યાય ઘણા બધાનો ફેવરિટ અધ્યાય છે. તમને ખ્યાલ છે કે કંઠસ્થ હોય છે ઘણા બધાને, અને રેગ્યુલર 15મા અધ્યાયની પઠન પણ કરતા હોય છે, પારણ પણ કરતા હોય છે રેગ્યુલર. કારણ કે અહીંયા સૌથી મહત્વની વસ્તુ ભગવાનના ધામ વિશેની ચર્ચાઓ છે. તો પૂર્ણ પુરુષોત્તમ યોગ અધ્યાયનું નામ. અત્યાર સુધી આપણે 14 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી. ગઈકાલે આપણે સત્વગુણ, રજોગુણ, તમોગુણ નામનું ખૂબ જ મહત્વનું ચેપ્ટર આપણે લોકો સાથે મળીને ભણ્યા, સમજવાની કોશિશ કરી. આઈ હોપ કે તમે સમજ્યા હશો થોડું ઘણું. અને આજે જે અધ્યાયમાં આપણે આગળ વધીએ છીએ, અધ્યાયનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. સરસ મજાનું તમે પિક્ચર જોઈ રહ્યા છો, બરાબર. પૂર્ણ પુરુષોત્તમ કોને કહેવાય? જે શાસ્ત્ર જેને સ્વીકારે તે, બરાબર. જેને વેદ વ્યાસજી પૂર્ણ પુરુષોત્તમ તરીકે
સ્વીકાર્યા હોય, બીજા બધા ઋષિઓ, સ્વયં ભગવાન શ્રી મહાદેવ, દેવોના દેવ મહાદેવ શિવજી અને ઇન્દ્ર થી લઈને બધા દેવી દેવતાઓએ જેમને સ્વીકાર્યા એ પૂર્ણ પુરુષોત્તમ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ. તો ભગવાન, આ તમે જે લીલા જોઈ રહ્યા છો ભગવાનનો દ્વારકા પ્રવેશ છે. ભગવાન જયારે હસ્તિનાપુરમાં હતા, જ્યારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર યુદ્ધ પૂર્ણ થયું પછી ઘણો સમય રોકાણા. યુધિષ્ઠિર મહારાજની ખૂબ રિક્વેસ્ટ હતી, ભગવાન થોડા દિવસ રોકાઈ જાવ ને. ભગવાન જવા માટે નીકળી ગયા હતા પણ પાછા રોકાયા, બરાબર. અને ફરીથી જયારે નીકળ્યા ને તો ત્યાં હસ્તિનાપુરમાં પણ ચર્ચા થતી હતી અને ત્યાં બધા ખૂબ દુઃખી હતા. તમને ખ્યાલ છે કે ધૃતરાષ્ટ્ર એ ભગવાનના શરૂઆતમાં વિરોધી હતા, પણ જયારે ભગવાન હસ્તિનાપુરથી પ્રયાણ કરે છે ત્યારે ધૃતરાષ્ટ્રની શું હાલત હોય છે કોઈને ખબર છે? ભાગવતમાં ધૃતરાષ્ટ્ર, ભગવાન જયારે હસ્તિનાપુર છોડીને દ્વારકા જાય છે ત્યારે ધૃતરાષ્ટ્ર શું કરતા હોય છે? એનીબડી? કોઈ? નોબડી? બોલો જલ્પા જોશી માતાજી. નો? મારો અવાજ તો આવે છે ને તમને બધાને? ઝંખના માતાજી, હરે કૃષ્ણ. પ્રભુજી આવે છે. થેન્ક યુ. તો થેન્ક યુ માતાજી. તો ધૃતરાષ્ટ્ર રડતા હતા જયારે ભગવાન હસ્તિનાપુર છોડીને જતા હતા ને, તો ધૃતરાષ્ટ્ર સુદ્ધા રડતા હતા. કારણ કે એને પછી ભગવાન સાથે પ્રેમ થઈ ગયો. તો આવું શું કામ થયું? ડીઓટી એસોસિએશન મળ્યું ને. અત્યાર સુધી તો શું છે, દુર્યોધન દુશાસન નું એસોસિએશન હતું, એના સંઘમાં એ રહેતા હતા. ને પછી યુદ્ધ પૂર્ણ થયું, એમના 100 પુત્રો મૃત્યુ પામ્યા અને પછી યુધિષ્ઠિર મહારાજ સાથે રહેતા હતા. રોજ એવરી ડે યુધિષ્ઠિર મહારાજ સવારમાં ઉઠે એટલે ધૃતરાષ્ટ્રના દર્શન કરવા આવે, દંડવત પ્રણામ કરે અને રિક્વેસ્ટ કરે, તમે તો ઘણા સમયથી સત્તા સંભાળો છો, તમે અમને ગાઈડ કરો કે અમારે શું કરવું જોઈએ, કેમ કરવું જોઈએ. ધૃતરાષ્ટ્ર સાંભળીને ગદગદ થઈ જાય. એવરી ડે નો આ ક્રમ ચાલે. ધૃતરાષ્ટ્ર સાંભળીને ગદગદ થઈ જાય. એમ થાય કે જયારે હું પોતે રાજા હતો ને, કાર્યકારી રાજા, ત્યારે મારો પુત્ર મને કોઈ દિવસ પૂછવા નથી આવ્યો, દુર્યોધન દુશાસન. પણ આજે સ્વયં ચક્રવર્તી સમ્રાટ છે યુધિષ્ઠિર મહારાજ, ચક્રવર્તી સમ્રાટ બનીએ, બરાબર, એ મને એવરી ડે પૂછવા આવે છે કે શું કરવું જોઈએ દાદા મારે, કઈ રીતના મારે સત્તા સંભાળવી જોઈએ. અને આ જયારે ડીઓટી નું વર્તન અને એને એસોસિએશન જોઈને એનું હૃદય પીગળી જાય છે અને એને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થઈ જાય છે. ભગવાન જયારે દ્વારકામાં પ્રવેશ કરે છે ત્યારે ત્યાં દ્વારકાવાસીઓ ખૂબ જ ભગવાનની વિહવળતા પૂર્વક રાહ જોઈ રહ્યા હતા, ક્યારે અમારા કૃષ્ણ આવે, ક્યારે અમારા. એક દિવસ પણ ભગવાનના દર્શન ના થાય ને તો એ લોકોને ચાલતું નહીં. અને આપણી શું હાલત છે બોલો? આપણે છેલ્લે ક્યારે દર્શન કર્યા મંગલા આરતીમાં રૂબરૂ જઈને? બરાબર, ક્યારે? ઘણા બધા વિરલાઓ છે જે રોજ આવે છે, બરાબર, પણ રોજે એક દિવસ પણ આપણો એવો ના જવો જોઈએ કે જે દિવસે આપણે ભગવાનના મંગલા દર્શન ના કર્યા હોય. ખૂબ જ મહત્વ છે મંગલા દર્શનનું, બરાબર. પૂર્ણ પુરુષોત્તમ યોગ શ્લોક પહેલા શ્લોકની અંદર શ્રી ભગવાન બોલી રહ્યા છે અને શરૂઆત કરી રહ્યા છે. ભગવાન શું કે છે? ઉર્ધ્વમૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંશી યસ્ય પર્ણાની યસ્તમ વેદસ વેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ અર્જુનને કહી રહ્યા છે, અર્જુન, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે. અશ્વત્થ એટલે વડનું વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ પણ જાય અને શાખાઓ નીચેની તરફ જાય. મૂળ ઉપર, શાખા નીચે, પાંદડા વેદ મંત્રો, મનુષ્ય વૃક્ષને જાણી લે તો વેદોનો જ્ઞાતા. આવું કેવું વૃક્ષ હોય જેમાં મૂળ ઉપર, શાખા નીચે? આવું વૃક્ષ કોઈ જોયું છે? એનીબડી? અર્ચના દવે માતાજી, આવું વૃક્ષ જોયું છે તમે? દીપા ગોહિલ માતાજી બોલો. વડનું. આવું ઊંધું વડ વૃક્ષ? વડ વડના વડ વૃક્ષમાં મૂળ ઉપર હોય છે, ના, શાખા એના નીચે હોય છે. મૂળમાંથી ફરીથી પાછી આવે ને. પીપળો, પરંતુ જ્ઞાનનું આપણનું પ્રતિબિંબમાં દેખાય પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પુનિતા માતાજી, થેન્ક યુ. જનરલી આવું વૃક્ષ ભૌતિક જગતમાં આમ તો જોવા ના મળે. આમ જોવા જઈએ તો કે મૂળ ઉપર જ હોય ને શાખા નીચે હોય. પ્રતિબિંબમાં જોવા મળે એક વસ્તુ. તમે લોકો જયારે પ્રતિબિંબ જોવો, શાંત જળની અંદર તમે સરોવરના કિનારે ગયા હોય તો સામેના બધા વૃક્ષ તમને જળની અંદર ઉલટા દેખાય. બીજું ઊંધા લટકીને તમે જોવો ને તો દેખાય. આ બે પરિસ્થિતિમાં આપને ખ્યાલ આવે કે વૃક્ષ ઊંધું છે. પણ આ બે પરિસ્થિતિમાં આપણને ખબર છે શું?
તો કે ખરેખર ઊંધું વૃક્ષ નથી. હું જે જોઉં છું એ શું છે? મારો દ્રષ્ટિભ્રમ છે. એટલે ભગવાન અધ્યાયની જે શરૂઆત છે ને એ ઉદાહરણથી શરૂઆત કરે છે, એક્ઝામ્પલ આપવાથી. ઊંધું વૃક્ષ કે છે જેના મૂળ ઉપર, આ તમે કઈ રીતના સમજી શકીએ આપણે લોકો? ઊંધું વૃક્ષ, તમને લોકોને ગોલોક ચાર્ટ યાદ આવવો જોઈએ. ગોલોક ચાર્ટમાં સૌથી ઉપરનું લોક કયું હતું? કોનું લોક છે સૌથી ઉપર? નામ શું એ લોકનું ગોલોક ચાર્ટમાં? બોલો બોલો બોલો. વૈકુંઠ, નહીં, ગૌલોકધામ, ભૌતિક જગતમાં. અહીંયા ઊંધા વૃક્ષની વાત છે ને, ભૌતિક જગતની વાત છે. 14 લોકમાં ઉપરનું લોક કયું? બ્રહ્મલોક. બ્રહ્મલોક, સત્યલોક, બ્રહ્માજીનું લોક. બરાબર. તો સૌથી ઉપર આપણા મૂળ ત્યાંથી ચાલુ થયા. યસ, સત્યલોક, બ્રહ્મલોક, આપણું મૂળ, આ જગતમાં આવવાનું મૂળ ત્યાંથી ચાલુ થયું. બરાબર. અને પછી શાખાઓ નીચે નીચે જુઓ તમે. અહીંયા આમ તો તમારી સામે ફોટો પણ છે, આમાં પણ થોડું કનેક્ટ કરતા હોય તો ખ્યાલ આવી જાય ને. બ્રહ્માજી ઉપર બેઠા છે મૂળમાં. વૃક્ષ અહીંયા ઊંધું છે. આ બધી ડાળખીઓ નીચે નીચે તમે જુઓ, સૌથી ઉપર આ દેવતાઓ ને એ બધા છે. જેમ જેમ તમે નીચે જતા જશો તો એકદમ નીચલી યોનિઓ આવતી જશે, લાઈક ધીસ. બરાબર ને? થોડું પિક્ચર સાથે કનેક્ટ કરતા જાવ. ઓકે, તો આ ઊંધા વૃક્ષમાં આપણે છીએ. ઓકે, અને આવું ખરેખર ઊંધું વૃક્ષ ભૌતિક જગતમાં જોવા ના મળે. ભગવાન આપણને ઉદાહરણ આપીને સમજાવે છે. બરાબર. બીજું એક એવું છે કે એક બે ટેકરી છે. બરાબર. અને એક ટેકરી ઉપર સરસ મજાનું ઘર છે, વચ્ચે એક પુલ છે. હવે આ પુલ ઉપર ઉભા રહેવાની તો આપણને બહુ મજા આવે. સરસ મજાનો ત્યાં પવન આવે. બરાબર. અને સરસ ગ્રીનરી દેખાય, સિનરી ત્યાંથી બસ એકદમ સરસ જોવા મળે, પહાડો ને બધું. પણ આપને ખબર છે કે શાશ્વત રીતના એ રહેવાય નહીં. જેવો વરસાદ પડશે, બરાબર, પછી તડકો પડશે, વંટોળ આવશે, વાવાઝોડું આવશે, તો અહીંથી પડી જવાના ચાન્સ પૂરેપૂરા છે વંટોળમાં. અને બીજું, વરસાદ અને તડકો, વરસાદ ને તડકો એમ કરતા કરતા બ્રિજ એક સમયે સડી જવાના ચાન્સ પણ પૂરેપૂરા છે. તો અહીંથી પડી જઈશું નીચે. બરાબર. સેમ આ તમને ને મને આ જે મળ્યું છે ને શરીર, આ બ્રિજ છે, આ પુલ છે. શેના વચ્ચેનો પુલ છે? 84 લાખ યોની અને વૈકુંઠ જગત વચ્ચે. કારણ કે બીજી એકેય યોનિમાં આ ફેસિલિટી નથી. બીજી એકેય યોનિમાં, ઇવન ઇન્દ્ર, તમે ઇન્દ્ર પણ બની જાવ તો આ ફેસિલિટી નથી ડાયરેક્ટ વૈકુંઠ જવાની. વાયા મીડિયા મનુષ્ય અવતાર થઈને જ જવાય છે. કારણ કે એવી કોઈ બીજી જોગવાઈ છે નહીં, એવી કોઈ યોજના નથી. ઇવન ગરુડ પુરાણમાં જે મૃત્યુનું સાયન્સ વિશે આવે છે એમાં પણ ભગવાન વિષ્ણુ ગરુડજીને એવું ક્યાંય સમજાવતા નથી. બરાબર, કે ઇન્દ્ર છે એનું મૃત્યુ થાય ને આ પ્રમાણે ગતિ થાય. બરાબર. નરકની યાતનાઓ, અથવા તો ઇન્દ્ર છે ભક્તિ કરીને વૈકુંઠ પ્રાપ્ત કરે. આવી ગતિ ત્યાં પણ નથી લખેલી. ત્યાં પણ મનુષ્યોની વિશે ભગવાન વિષ્ણુ સમજાવી રહ્યા છે. કારણ કે એ બધી ગતિ આપણા માટે છે, અને બાકીની બધી યોનિ માત્ર ભોગ યોનિ છે. મનુષ્ય જીવનનો પ્રોપર ઉપયોગ કરી અને આ બ્રિજ ઉપર આપણે ઉભા છીએ. આપણે મજા તો આવે કે ના ના મજા કરી લઈએ, ભોગ ભોગવીએ, મજા કરીએ. પણ આ જગત છે કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. જગત છે કેવું છે? દુઃખાલયમ. અહીંયા દુઃખ છે. કોઈ આ જગતનો એક પણ માણસ એવો ના કહી શકે કે હું બધું મારી રીતના સંતુષ્ટ છું. મારી પોસ્ટ, મારી પોઝિશન, મારું શરીર, મારી ઉંમર, બરાબર, મારું ફેમિલી, મારો ધર્મ, સંપ્રદાય, દેશ, જાતિ, લોકેશન, જે કઈ મળ્યું હોય એનાથી કોઈ વ્યક્તિ 100% સંતુષ્ટ ના હોય. એ શક્ય જ નથી. કઈક ને કઈક એના જીવનમાં ખૂટતું જ હોય. કાં તો એને બીજાનું શરીર જોવે ત્યારે એમ થાય કાશ હું આટલો સુંદર હોતો, કાશ મારે સિક્સ પેક હોતો, કાશ મારે વૃદ્ધાવસ્થા ના આવી હોત તો, કાશ હું હજી યંગ હોત તો, કાશ મારી પાસે પણ પૈસા હોત તો, કાશ હું પણ અમેરિકામાં રહેતો હોત તો, કાશ હું પણ મોટી કંપનીનો સીઈઓ બોસ હોય તો. સંતુષ્ટ આ જગતમાં કોઈ નથી. દુઃખાલયમ છે આ જગત, દુઃખાલયમ અશાશ્વતમ. તો ઓરિજિનલી આ મનુષ્ય શરીરનો ઉપયોગ કરી ને જે સામેનું ઘર છે ને ત્યાં જતું રહેવું જોઈએ. ઘર છે વૈકુંઠ છે, આ બ્રિજ છે મનુષ્ય જીવન છે. અહીંથી આ બ્રિજ ગમે એટલો ડોલતો હોય ને, માયા દ્વારા બ્રિજ છે ડોલે. તમારો મારો બ્રિજ અત્યારે ડોલી રહ્યો છે. મજાના વિષયો એટલા બધા છે ને, પણ પ્રભુપાદ જેવા આચાર્યો આવે અને હરે કૃષ્ણ મહામંત્રનું દોરડું ફેંકે ને, તો ને માત્ર તો આ બ્રિજ આપણે ક્રોસ કરી શકાય છે. દોરડું તમે તમારા બધાના હાથમાં તો દોરડું આપ્યું આચાર્ય પરંપરામાંથી. પકડવું ન પકડવું એમાં કોની સ્વતંત્રતા છે? બોલો. દોરડું કોઈ આપણે કે બ્રિજમાં ફસાણા હોય કોઈ દોરડું ફેંકે, પકડવું કે ન પકડવું કોના હાથમાં છે? એ તો
બરાબર ને? આપણે જ ડિસાઈડ કરવાનું ને, દોરડું પકડીને બહાર નીકળવું કે લટકવું. બરાબર. આચાર્ય આવે, સ્વયં ભગવાન આવે, ભગવાન એના પાર્ષદોને મોકલે, ભક્તોને મોકલે. આ વારંવાર ભગવાન આ વસ્તુ કરી રહ્યા છે, કારણ આપણને પ્રેમ કરે છે. તમે આવી જાવ ને, ક્યાં સુધી તમે દુઃખી થશો? વાય? તો દોરડું પકડી લે અને આપણે લોકો પણ ભૌતિક જગતમાંથી બહાર નીકળીને વૈકુંઠમાં પ્રવેશ કરીએ. ભગવાન કહે છે આ વૃક્ષની શાખા ઉપર તથા નીચે પ્રસરેલી છે. શાખા ઉપર અને નીચે. તો આ આપણે બ્રહ્માજીમાંથી આપણે ઉત્પત્તિથી આપણે નીચે આવ્યા, પછી આપણે જો સારા કર્મ કરીશું તો આપણી શાખા ક્યાં જશે? ઉપર, સ્વર્ગલોકમાં. અને ખરાબ કર્મ કરીશું તો આપણી શાખા ક્યાં જશે? આપણા વૃક્ષની નીચે, નરકલોકની અંદર. તો આ સિક્વન્સ તો ચાલુ ને ચાલુ રહેવાનો કે બંધ થવાનો છે? જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય છે. આપણે લોકો બીજા અધ્યાયમાં ભણી ગયા ને કે જેનો જન્મ છે એનું મૃત્યુ કન્ફર્મ, અને મૃત્યુ છે એનો પુનર્જન્મ 500% કન્ફર્મ છે. એવું કોઈ દિવસ નહીં બને કોઈ જીવનું મૃત્યુ થયું એનો બીજી વાર જન્મ નહીં થાય. શક્ય જ નથી, ઇમ્પોસિબલ. ઇવન ભક્તિ કરી લઈએ તો પણ આપણો જન્મ થશે વૈકુંઠમાં. જવાનું તો છે જ, નક્કી ત્યાં કરો કે ભૌતિક જગતમાં કે વૈકુંઠમાં. બરાબર ને? ગોલોક વૃંદાવન ધામ કે ભૌતિક જગત. તો આની શાખા આ રીતના ઉપર જાય, આપણે ક્યારેક દેવતાઓ બનીએ. આ રીતના નીચે જાય, ક્યારેક આપણે કીડી મકોડા, નીચલી યોની અથવા નરકની યોની. પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે. આવું શું કામ થાય? શું કામ થાય ભાઈ ઉપરની યોની નીચેની યોની મળે? તો કે ભાઈ પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. બરાબર. જે લોકો સત્વગુણની પ્રેક્ટિસ કરે તો એ ક્યાં જાય? ઉપર જાય. આપણે લોકો ગઈકાલે ભણી ગયા. રજોગુણ વાળા ક્યાં રહેશે? પૃથ્વી ઉપર, સકામ કર્મ જ્યાં કરતા હોય ત્યાં. અને તમોગુણ વાળા ક્યાં જશે? નીચે. એટલે ભગવાન કહે છે 3 ગુણો દ્વારા આ વૃક્ષને પોષણ મળે છે. એકચ્યુઅલી એમ વૃક્ષ છે ને એ આપણી 84 લાખ યોનીઓ છે. આપણું મૂળ છે ને એ બ્રહ્મા છે. આ જે શાખાઓ વધતી જાય છે ને એ આપણા અલગ અલગ જન્મ છે. બરાબર. અને તેની ડાળખીઓ ઇન્દ્રિયના વિષયો છે. હવે કોઈ વૃક્ષ મોટું થાય, શું કામ મોટું થાય? ડાળખી વધે તો મોટું થાય ને. તમે ઘરે કોઈ વૃક્ષ વાવો, ધીમે ધીમે મોટું થાય. શું કામ? એની ડાળખી વધે. ધીમે ધીમે એ બરાબર ડાળખી વધે, પછી ડાળ છે થળમાં કન્વર્ટ થઈ જાય, અને થળમાંથી બીજી ડાળખીઓ નીકળે. બરાબર ને? પછી પેટા ડાળખી. પણ એક મૂળ જે ડાળખી હતી એનું નામ, પેલું જે ડાળખી હતી થળ બની ગયું. પછી ડાળખી વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ. એવી રીતના વૃક્ષ મોટું થાય. તો આ વૃક્ષ મોટું થવાનું કારણ શું છે? ડાળખીઓ. અને ડાળખીઓ એટલે શું છે? ઇન્દ્રિયના વિષયો. ઇન્દ્રિયના વિષયો એટલે શું છે? મોજ મજાની વસ્તુઓ. શું કામ તમારો મારો વારંવાર જન્મ થાય છે? કારણ કે આપણે ભોગ ભોગવવાની કામના લઈને આવ્યા છીએ. મજા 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 મજા. માયાદેવી તમારા ને મારા ગાલ ઉપર રોજ લાફા મારે છે, એવરી ડે. સવારથી લઈને સાંજ સુધીમાં આપણી સાથે એવું કેટલું ઘણું બધું બને છે કે જે આપણે ઈચ્છતા નથી, કે ખોટી વાત છે. બરાબર. છતાં આપણે એમ કે હું બહુ મજામાં છું. તો ઇન્દ્રિય વિષયો વૃક્ષના મૂળ નીચે પણ જાય છે. ક્યાં? નરકલોકમાં. અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આજે શું કામ ઉપર નીચે જાય છે? સકામ કર્મોથી આપણે બંધાઈ ગયા. દાન, પુણ્ય, ઈચ્છા પ્રેરિત કર્મ, એને સકામ કર્મ કહેવાય. તો હવે ભગવાન એકચ્યુઅલી સમજાવે છે કે આ જગતમાં જે કઈ છે ને એ ઓરિજિનલ વૃક્ષનું પરાવર્તન છે. ઓરિજિનલ વૃક્ષ કયું છે? ગોલોક વૃંદાવન ધામ. અને એનું આ શું છે? રિફ્લેક્શન. બરાબર. આપણને એમ લાગે કે હું અહીંયા અહીંયા રહું, આ જગત શાશ્વત છે. બરાબર. પણ આપણને એમ થાય કે આ મારું છે, આપણું કઈ છે નહીં, આપણે અહીંયા કઈ સાથે લઈ જવાના નથી. તમે લોકો આપણે ઘણા બધા હમણાં માયાપુર ની ટ્રીપમાં આવવાના છે. ટ્રેનમાં જઈશું આપણે અથવા પ્લેનમાં જઈશું. તો તમે લોકો પણ ટ્રેનની મુસાફરી તો કરી હશે ને? ક્યાંક ને ક્યાંક જવા માટે ક્યાંક 5 કલાક, 10 કલાક, 15 કલાક, 20 કલાકની યાત્રા કરી હશે ને? તો શું આપણે ટ્રેનમાં બેસીએ છીએ? બરાબર. તો ટ્રેનના ડબ્બામાં આપણે જેવા ચડીએ પછી આપણે એવું વિચારીએ કે ભાઈ આ ટ્રેનની સીટ બહુ બરાબર નથી. નવું રેગઝીન ફટાફટ મંગાવીને આ નવી સીટ મંડાવી નાખવાની, રેગઝીનથી કમ્પ્લીટ કરાવી નાખું. આ ટ્રેનના ડબ્બામાં જે બોગી મને મળી છે ને એમાં કલર કામ બહુ બરાબર નથી. આગળના સ્ટેશન ઉપર ફોન કરું કે છે ને કલર કામ વાળાને બોલાવી લઉં, આપણી બોગી એક રંગાવી લઈએ, સરસ મજાની કરાવી નાખીએ. મારી બોગીનું ટોયલેટ છે ને એ બહુ બરાબર નથી, સંડાસ બાથરૂમ બહુ બરાબર ચોખ્ખા નથી. એક કામ વાળો રાખી લઉં, કારણ કે મારે 8-10 કલાકની મુસાફરી કરવી છે ને, તો સંડાસ બાથરૂમ બધું ક્લીન કરી નાખે, નીટ એન્ડ ક્લીન.
શું આપણે એવું કોઈ કરીએ છીએ? એનીબડી? કોઈ? દીપક પટેલ પ્રભુ આવું કરીએ છીએ આપણે? તૃપ્તિ રવિયા માતાજી કરીએ છીએ આપણે ટ્રેનમાં, બસમાં? ના, નથી કરતા. નથી કરતા ને કોઈ દિવસ. જેવું છે એવી એમાં આપણે બેસીએ છીએ. શું કામ આપણે નથી કરતા? વાય? શું કામ નથી કરતા? એનો જવાબ આપો. આપડી નથી એમ. બોલો. ચલો, એ આપણી છે. નથી. આપણું સપનું અને છે. બીજું? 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 ઉતરી જવાનું છે. પરમનન્ટ નથી. Permanent. Permanent નથી રહેવાનું. ઉતરી જવાનું. એમાંથી આગળ ઉતરી જવાનું. જયારે આપણું ડેસ્ટિનેશન આવે એટલે ઉતરી જવાનું. એટલે આપણે નથી કરતા. તો શું લાગે? મનુષ્ય જીવન છે પરમેનન્ટ છે? આ માણસનું બોડી મળ્યું હોય પરમેનન્ટ. આમાંથી ઉતરી જવાનું છે એક સમયે. આ ટ્રેન છે સમજો તમે, પણ આપણે તો શણગારવામાં મચીએ છીએ આ ટ્રેનનો ડબ્બો. પોતાનું શરીર, ઘર, ગાડી, બંગલો, નામના, પ્રતિષ્ઠા આપણે શણગારવા માંડ્યા છીએ. એ જે ટ્રેનની બોગી છે ને, બરાબર, એને આપણે શણગારીએ છીએ, આપણે એમાં સમય કાઢીએ છીએ. પણ એક સમયે તો છૂટી જશે. તમારી જેવી જર્ની પૂરી થઈ ને પછી આગળ તમને ટીટી મુસાફરી નહીં કરવા દે, બરાબર. ત્યાં ટ્રેનમાં ટીટી આવે ને અહીંયા આપણે મનુષ્ય જીવનમાં ચિત્રગુપ્ત છે ને એમના સેવકો આવશે, યમદૂતો, અને એ તમને નહીં મુસાફરી કરવા દે. એ તરત જ આવીને કહે છે ઉતરી જાવ, ચલો, બરાબર. અને એમાં ફાઇન પણ ભરવો પડશે, બરાબર. જો અહીંયા અંદર કઈ બ્રેકેજ કર્યું હશે ને, ના કરવાના કામ કર્યા હશે ને, તો એનો ફાઇન લાગશે, જેમ ટ્રેનમાં લાગે. સમજી શકો છો ને તમે લોકો? બરાબર. તો મનુષ્ય જીવન છે મહામૂલું છે. ઉપયોગ આવી રીતના વેસ્ટ નહીં કરો, બરાબર. તો આગળના શ્લોકમાં ભગવાન સ્વયં કે છે કે આ વૃક્ષની વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. આ જગતમાં આ વૃક્ષની વાસ્તવિક અનુભૂતિ, કારણ કે ઓરિજિનલ ક્યાં છે? સામે છેડે છે. આપણે ક્યાં છીએ? ઊંધી સાઈડમાં છીએ, બરાબર. એટલે વાસ્તવિક અનુભૂતિ આ જગતમાં કરી નથી શકાતી. પણ આગળ ભગવાન કહે છે કોણ કરી શકે છે? ખાલી જે ભક્ત હોય ને એને ખબર પડી જાય છે કે આ ટેમ્પરરી જગત છે, બરાબર. આ મારું ઓરિજિનલ એડ્રેસ નથી. આપણું આ ઓરિજિનલ એડ્રેસ નથી. આપણે લોકો ફરવા જઈને હોટલમાં રોકાણા હોય તો હોટલના રૂમ ને આપણે કેટલો શણગારીએ, નથી કરતા ને? ખબર છે કે આ ઓરિજિનલ મારું એડ્રેસ નથી. એક બે દી રોકાઈને મારે ઘરે જવું જ પાછું, બરાબર. અને ઘરે ગયા પછી શાંતિ મળે કે નહીં? મહિનો દિવસ કદાચ રિસોર્ટમાં રોકાવ ને તો પણ 1 મહિના પછી જયારે ઘરે આવે ને ત્યારે એમ થાય કે હાય, પૃથ્વીનો છેડો ઘર. આપણે નથી કહેતા પૃથ્વીનો છેડો ઘર છે? આવું જ ને, કઈક આવી જ કહેવત છે ને ગુજરાતીમાં, બરાબર. કારણ કે ઘરે જે આનંદ આવે એ બીજે કે આપણે સુખની પ્રાપ્તિ નહીં થાય. તો આપણું ઓરિજિનલ ઘર છે વૈકુંઠ છે. એટલે આપણે સુખી નથી થતા. મળે તો બધું, ફરવા જાય તો હોટલમાં જમીએ, રિસોર્ટમાં કુદાકા મારીએ, બધું કરીએ, બરાબર. નો કરવાના બધા એન્જોયમેન્ટ કરી લઈએ, પણ સુખ જયારે ઘરે આવે ત્યારે જ મળે છે, એમ ભગવાન કહે છે. અને આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે, આધાર ક્યાં છે, ખબર જ નથી. મનુષ્ય સુદૃઢ મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ. એકચ્યુઅલી આ વૃક્ષ આપણે એટલું ઘટાટોપ બનાવીને બેઠા છીએ ને કે આપણને ખબર જ નથી પડતી કે આનો આદિ ક્યાં, અંત ક્યાં, આધાર ક્યાં. તમે લોકો કબીરવડ ગયા હોય, સુરતની બાજુમાં, ભરૂચની બાજુમાં કબીરવડ છે, જોયું છે ને તમે લોકોએ, તો તમને ખબર ના પડે કે આનું ઓરિજિનલ થળિયું ક્યાં છે. એટલો વિસ્તાર છે એનો, બરાબર, કે આપણે આમ એક બાથમાં પણ એ થડ ના લઈ શકે. અરે 5 જણા થઈને એની બાથમાં એ થડ ના લઈ શકે ને, એટલું મોટું છે કબીરવડ. અને તમે ના કહી શકો કે આનું ઓરિજિનલ થડ કયું છે, કારણ કે ઓલું વડ હોય ને, વડમાંથી આગળ જતા વડવાય નીચે જાય, એ નીચે રોપિત થઈ જાય, એ થડમાં રૂપાંતરિત થઈ જાય, એમાંથી બીજા મૂળિયા ફૂટે, એમાંથી ફરીથી ઉગે, અથવા તો એની બીજી વડવાય વધે. એમ કરતા કરતા બધી વડવાય થડમાં રૂપાંતર થઈ ગઈ. ખબર જ ના પડે ઓરિજિનલ થડ કયું. શું કરવું જોઈએ? ભગવાન કહે છે, સલાહ આપે છે, વિરક્તિનું શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક આનું મૂળ જ કાપી નાખો તમે, બરાબર. ઇન્દ્રિય તૃપ્તિ, એ વિરક્તિ જે છૂટે એને, બરાબર, સોરી, ઇન્દ્રિય તૃપ્તિ છૂટે ત્યારે ધીમે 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 વૈરાગ્ય આવે, ને વૈરાગ્ય આવે એનું એડવાન્સ સ્ટેજ આવે એને કહેવાય વિરક્તિ. તો ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછું આવવું ન પડે. ક્યાં જવાનું છે? યદ ગત્વા ન નિવર્તન્તે. ભગવાને આગળ કીધું છે 8મા અધ્યાયમાં, યમ પ્રાપ્ય ન નિવર્તન્તે. યમ પ્રાપ્ય, જે મને પ્રાપ્ત કરે છે ને પછી, બરાબર, પાછું આ જગતમાં આવવું પડતું નથી. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે. આજે 15મા અધ્યાયમાં કહે છે યદ ગત્વા ન નિવર્તન્તે, જ્યાં ગયા પછી પાછું આવવાનું રહેતું નથી. આખી ભગવદ ગીતામાં ભગવાન 2 વખત એના ધામ વિશે એવું સ્ટેટમેન્ટ આપે છે કે મારા ધામમાં કોઈ આવે ને એને પાછું અહીંથી જવાનું નથી કોઈ દિવસ.
પરમેનન્ટ મારી પાસે રહે છે, પછી પૂરું, બીજી વાર જન્મ થતો નથી. ત્યાર પછી એવા સ્થાનની શોધ કરવી, ગયા પછી પાછું ના આવવું પડે. અને ત્યાં જઈને શું કરવાનું? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું શરણ લેવાનું, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. તો કોણ છે જેમનાથી અનાદિકાળથી બધી વસ્તુનો આરંભ થયો? જે સર્જન કરતા, પાલન કરતા અને પ્રલય કરતા એક જ છે. કોણ છે? અલ્ટિમેટ એક કૃષ્ણ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. ભગવાન શિવજી પણ રુદ્ર ગીતની અંદર કે છે, ભગવાન તમે જ પરમ નિયંતા, તમે જ સર્જન કરતા, પાલન કરતા, વિનાશ કરતા, ભગવાન તમે જ છો. શિવજીનું સ્ટેટમેન્ટ બરાબર બ્રહ્મવેદ પુરાણ અને પદ્મ પુરાણમાં પણ છે. તો અલ્ટિમેટ ભગવાન માંથી બધું ઉત્પન્ન થાય. ને આપણે 10મા અધ્યાયમાં જોયું, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે, રાઈટ? ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક કયો હતો? યાદ આવ્યું ને તમને? અહમ સર્વસ્ય પ્રભુ. કે ભાઈ બધું ક્યાંથી ઉત્પન્ન થાય છે? ભગવાનમાંથી. કૃષ્ણ પોતે બધી વસ્તુની ઉત્પત્તિ કરે છે. આપણને એમ થાય કે બહુ મજા આવે છે. મજા આવે છે ને બાપુ? આ જગતમાં નથી આવતી? જો બાપુ સમજી ગયા છે. કોને કોને મજા આવે છે? એન્ડ્રસ કરો તો. આ જગતમાં જીવવાની મજા નથી? મજા આવતી? આવી જોઈએ. આપણે તો વૈષ્ણવ બની ગયા ને, એટલે આપણને મજા આવી જોઈએ. આવી જોઈએ. પ્રભુજીના શરણમાં મજા આવે છે પ્રભુજી. હા, હવે મજા આવી જોઈએ. અત્યાર સુધી મજા નહોતી, પણ જેવા કૃષ્ણને નજીક ગયા ને, હવે આપણને આનંદ આવવો જોઈએ. અને જો ના આવતો હોય ને, તો હજી થોડુંક નામ જપમાં આપણી રુચિ ખૂટે છે. હજી આપણું થોડુંક નામ સ્મરણ ખૂટે છે. થોડુંક મન લગાવીને જપ કરો ને, થોડું મન લગાવીને 7 મિનિટ ખાલી આપો ને, એક માળા હરે કૃષ્ણ મહામંત્રને, બરાબર. જે લોકો એક માળામાં રુચિ થાય છે, 2 કરતા થઈ જાવ ને, બરાબર. અને એમ કરતા કરતા એક વખત એવું કરો ને, બ્રાહ્મ મુહૂર્ત ની અંદર ખાલી જપ કરો ને, ઓનલી ચેન્ટિંગ. સવારમાં એકવાર વહેલા ઉઠી જાઓ, 5 થી 7 ચેન્ટિંગ, 2 કલાક મંગલા દર્શન કરો અને પછી તરત ચેન્ટિંગ માટે બેસી જાઓ. ખૂબ આનંદ આવશે. પછી તમે મને કહેજો કે આ જગતમાં મજા આવે છે કે નહીં. પછી તમે મને કહેજો કે તમે ચિંતા, ટેન્શન, ડિપ્રેશન માંથી કઈક અંશે બહાર નીકળ. જો ભાઈ આ કઈ તાત્કાલિક ચમત્કાર નહીં થઈ જાય કે પ્રભુજી આજે હું ડિપ્રેશન ની દવા લઉં છું, તમે કીધું તું કાલ મંગલા આરતી અટેન્ડ કરી ને 1 દી માળા કરી, મને કઈ ફેર ન પડ્યો. તાત્કાલિક નો થાય. જો ડોક્ટર પાસે જાય ને તો ડોક્ટર એમ કે ભાઈ અઠવાડિયું દવા લેવી પડશે, આનો ડોઝ છે, બરાબર ને? સવાર બપોર સાંજ જમીન લેવી, બરાબર. અને 7 દિવસ લેવાનું, ત્યારે રિઝલ્ટ મળે. કોઈને ટીબી થયો હોય, ટીબી કફ નીકળતું હોય, અંદરથી બ્લડ આવતું હોય, બરાબર ને? તો ટીબી ના ડોક્ટર એવું કે ભાઈ મિનિમમ 7-8 મહિના મેડિસિન લેવી પડે. કેટલી? 7-8 મહિના. ટીબી નો દર્દી 4-5 દિવસ દવા લે તો રિઝલ્ટ મળી જાય. 10-15 દિવસમાં, મહિનામાં ના મળે. થોડું ઇમ્પ્રુવમેન્ટ થાય જરૂર, પણ રિઝલ્ટ ના મળે. રિઝલ્ટ મળતા 9 મહિના, 10 મહિના, ક્યારેક ક્યારેક 15 મહિના. સેમ આપણે બધા બીમાર છીએ. અમે કહો હું બીમાર નથી, મારે કોઈ દવા ચાલુ નથી, નહીં, આપણે બીમાર છીએ. કઈ બીમારીથી આપણે પીડિત છીએ? બોલો. એ બીમારીનું નામ શું? ભવરોગ. અરે બોલ, રમેશ પટેલ પ્રભુ કી જય. ભવરોગ નામની એક બીમારી છે, જેનાથી આપણે બધા પીડિત છીએ. વારંવાર આપણે જન્મ લેવો ને, આનાથી મોટી બીજી કોઈ બીમારી નથી. મૃત્યુ તો પછી આવે ને, જન્મ થાય તો. જરાય પછી આવે ને, જન્મ થાય તો. વ્યાધિ એ પછી આવે ને, જન્મ થાય તો. સૌથી મોટી તો બીમારી એ છે ભાવ રોગ. ભાવ એટલે ઉત્પન્ન થવું. વારંવાર જન્મ લેવો નથી, બીજી કોઈ મોટી બીમારી નથી. અને આ બીમારીની એક જ દવા છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જગત, આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો સરસ મજાનો તફાવત આપ્યો છે. જો આધ્યાત્મિક જગત કાયમી છે, ભગવાનનું ધામ કેવું છે? 8મા અધ્યાયમાં ભગવાને પોતે કીધું કે આ જગતનો બધી વસ્તુનો નાશ થઈ જાય પછી પણ મારું જગત એમનું એમ રહેશે, બરાબર. એમાં કોઈ ફેરફાર નહીં થાય. આપણું જગત કેવું છે? અહીંયા વારંવાર ફેરફાર થાય. આપણું ધામ, આપણું ભૌતિક જગત કેવું છે? અસ્થાયી. અહીંયા વારંવાર કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવે, ચાલુ જ હોય કંઈક ને કંઈક. ક્યારેક ભૂકંપ આવે, ક્યારેક કોરોના આવે, ક્યારેક સુનામી આવે. તમે લોકો જાપાન ને એ સાઈડ જાઓ તો વારંવાર ઓલા જ્વાળામુખી ફાટતા હોય. ઘણા બધા જગ્યાએ તમે જો વારંવાર ભૂકંપ, જ્વાળામુખી ફાટવું, આ તો રૂટીન થઈ ગયું એમ. તો આ સ્થાયી જગત છે, બરાબર. તમે જો આ જગતમાં સાચો પ્રેમ નથી, આ જગતમાં વાસના છે. પણ ભગવાન સાથે આપણો સાચો પ્રેમ છે. એટલા માટે ભગવાન છે એ વારંવાર, બરાબર, દરેક યુગમાં ભગવાન પ્રગટ થાય.
એને જરૂર નથી પ્રગટ થવાની, છતાં એ આવે તમને ને મને લેવા માટે કે આવી જાવ ને, ક્યાં સુધી તમે લોકો આયાને દુઃખી થશો, ક્યાં સુધી મારા દીકરા તમે હેરાન થશો, હું તમારી રાહ જોઉં છું, પ્લીઝ કમ વિથ મી. વારંવાર કહે છે આવી જાવ ને. યોગ્યતાની જરૂર નથી, ખાલી માળા કરો ને, બરાબર, ખાલી ચેન્ટિંગ કરો ને, ડિસ્કાઉન્ટ ઉપર ડિસ્કાઉન્ટ આપતા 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 આપણને એમ કે છે કે આવી જાવ ને, જાવું જ નથી. આ જગતમાં સાચું સુખ નથી, બરાબર. અહીંયા આપણે હમણાં વાત થઈ, સાચો પ્રેમ નથી, પ્રેમ ભગવાન સાથે. અહીંયા જે પ્રેમ છે ને એની પાછળ કંઈક ને કંઈક સ્વાર્થ છે. અહીંયા આપણે કોઈ સાચું સુખ મેળવી નહીં શકીએ. ટ્રાય કરો, તમને એમ થાય કે ભાઈ હું સુખી થઈ જાય. ધારો કે કોઈ અત્યારના યંગસ્ટર હોય, એને સુખ કેમાં, તો કે iPhone 15 Pro મને મળી જાય ને તો મને આનંદ મળી જાય, રાઈટ? iPhone 15 Pro નવું હમણાં ખબર નહીં લોન્ચ થયો છે લગભગ. તો એની કિંમત કેટલી? 1.5-2 લાખ રૂપિયાની કિંમત હશે અહીંથી, બરાબર ને? યંગ જનરેશન એમ થાય કે મને મળી જાય ને તો બસ મને સ્વર્ગનું સુખ મળી જાય. પણ એ પરમેનન્ટ છે? પરમેનન્ટ? ધારો કે અપાવી દો, બરાબર, 6 મહિના પછી, 1 વર્ષ પછી એ પાછો તમારી પાસે આવશે કે હવે નવો લોન્ચ થયો છે ને, મારે એ લેવો છે, આમાં મને હવે સુખ નથી, બરાબર. એ બધી વસ્તુમાં આ વસ્તુ લાગુ પડે. એ સ્ત્રી પુરુષના સંબંધો હોય, ભાવતી વસ્તુ હોય, ગમતા કપડા હોય, ગેજેટ હોય, કોઈ પણ વસ્તુ પરમેનન્ટ સુખ નથી, કામ ચલાવ સુખ છે. સાચો સંબંધ ભગવાન સાથેનો. અહીંયા જે સંબંધ છે, કેવા સંબંધ છે આપણા? કામ ચલાવ સંબંધ છે. ગમે એટલી પ્રેમાળ પત્ની હશે, પ્રેમાળ દીકરો હશે, પ્રેમાળ પિતા હશે, પ્રેમાળ દીકરા હશે, પણ જેવું શરીરમાંથી ચેતન તત્વ નીકળી ગયું એટલે ઉતાવળ થઈ જાય તરત જ. હવે જલ્દી કાઢીએ તો સારું હો ભાઈ. હે? એક રાત કોઈ એક્સ્ટ્રા તમને ઘરમાં રહેવા દેવાના નથી. જે ઘરની અંદર તમે 60 વર્ષ 70 વર્ષ કાઢ્યા હોય, પછી તમે તમારા દીકરાને કહેતા જજો કે ભાઈ 70 વર્ષ અહીંયા રહ્યો છું ને, આમાંથી ચેતન તત્વ નીકળી જાય તો 7 દી તો મને રાખજે, 7 દી તો. અરે એને કેજો 2 દિવસ તો રાખજે ખાલી, આ ઘરમાં મારું ઘર છે, આખી જિંદગી, બરાબર, આખી દિવસ રાત મહેનત કરીને પરસેવાની કમાણીથી આ ઘર મેં બનાવ્યું છે, તમને બધાને મોટા કરી. કેજો તો ખરી. ઇઝ ઇટ પોસિબલ? ચેતન તત્વ નીકળ્યું પછી કોઈ રાખે એક રાત પણ? ધીસ ઇઝ નોટ અવર પરમેનન્ટ એડ્રેસ, બરાબર. કામ ચલાવ સંબંધો કામ ચલાવ છે, બરાબર. ગમે એટલું ધન કમાશો, મૃત્યુ થયે એ ધન તમારું તિજોરીમાં રહેશે. ગમે એટલી પ્રેમાળ પત્ની હશે, મૃત્યુ સમયે પ્રેમાળ પત્ની તમારા ઘરના ઉંબરા સુધી. ગમે એટલા પ્રેમાળ મિત્રો હશે, દીકરા હશે, પિતાજી હશે, પણ એ સ્મશાનના ખાટલા સુધી. ત્યાંથી આગળ કોઈ નથી આવતું, ત્યાંથી આગળ એક જ તમારી સાથે આવે છે, એનું નામ છે કૃષ્ણ. કારણ કે ભગવાને કીધું સૂર્યદમ સર્વભૂતાનામ, હું બધાની સાથે હું. ભગવાન કે હું ટ્રાવેલ કરું છું. ઉપનિષદોમાં તો ત્યાં સુધી કે છે કે કૃષ્ણ કેટલા કૃપાળુ છે, કેટલા કૃપા. તમે લોકો પાપ કરીએ આપણે લોકો, અને આપણને લોકોને નરકની મતલબ નીચલી યોની પ્રાપ્ત થાય આપણને લોકોને, કૃષ્ણ ત્યાં સાથે આવે છે. વિચાર તો કરો, તમે ને હું ભૂંડ બની અને ભૂંડ શુકર, બરાબર, કૃષ્ણ શુકરના હૃદયમાં પણ બેઠા છે, ત્યાં પણ સાથે આવે છે. બોલો કેટલા કૃપાળુ છે, કેટલા દયાળુ છે. આને કહેવાય પરમેનન્ટ સંબંધ આપણો. અહીંયા કઈક ને કઈક ઉદાસી છે, ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી. અને 4 વાસ્તવિક સમસ્યાઓ આ જગતમાં હાજર છે, ભગવાનના ધામમાં નથી. એ 4 વાસ્તવિક સમસ્યાઓ કઈ? બોલો. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. ફરી બોલ. જનરલી આપણે કોકને પૂછીએ ને કે તમને દુઃખ શેનું છે, તમને દુઃખ શેનું છે, એમ કે ઘરના મકાન નથી ને દુઃખ છે અમને, સંતાન નથી થતા ને એ અમારું બહુ મોટું દુઃખ છે, પૈસા નથી એ દુઃખ છે, બીમાર છીએ એ દુઃખ છે, બરાબર. તો ખરેખર મોટામાં મોટું દુઃખ હોય ને પહેલું તો એ જન્મ છે, ભવરોગ. બીમારી છે નો ડાઉટ, 4 માંનું એક દુઃખ છે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે ભવરોગ. જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ, આ 4 સૌથી મોટા દુઃખ છે. એટલે ભગવાને ભગવદ ગીતાના 13મા અધ્યાયમાં જયારે જ્ઞાનની વ્યાખ્યા કરીને, ત્યારે તમને ને મને ભગવાને સમજાવ્યું કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષ અનુદર્શનમ, એને જ્ઞાની વ્યક્તિ કહેવાય. કોઈ વ્યક્તિ જ્ઞાની હોય તો આ 4 વસ્તુમાં દુઃખ જોવે. જન્મમાં દુઃખ છે, જન્મનું દુઃખ એક વખત, બર્થ અગેન ડેથ અગેન, એવો જ વિડીયો છે ને યુટ્યુબમાં, એક્ઝેક્ટ વર્ડિંગ ભૂલી ગયો છું, બરાબર, હમણાં મને
એ જ ને, બર્થ અગેન ડેથ અગેન. યુટ્યુબમાં એક વિડીયો છે, ઇસ્કોન નો જ વિડીયો છે, હું પરમ દિવસે જ જોતો હતો પણ નામ એક્ઝેક્ટ એડિંગ ભૂલાઈ ગયું. તમે લોકો જોજો, યુટ્યુબમાં એક વિડીયો છે, ઇસ્કોન નો છે, બર્થ અગેન ડેથ અગેન. બરાબર. અને તમારે ખરેખર જન્મનું દુઃખ વિશે જાણવું હોય તો તમારે શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અને ભગવાન કપિલ દેવના ઉપદેશો વાંચો. મૃત્યુનું તમારે દુઃખ વિશે જાણવું હોય તો એક વખત ગરુડ પુરાણ વાંચો. બરાબર. જન્મ મૃત્યુ જરા, જરાનું દુઃખ જાણવાની ખબર આપણે જરૂર નથી, કારણ કે આપને ખબર જ છે આપણે દુઃખી જ છીએ, અને વ્યાધિમાં બધાને દુઃખ છે. આ બે તો આપણે જાણીએ જ છીએ, પણ આ ઓલા બે વસ્તુ છે ને, જન્મ અને મૃત્યુનું દુઃખ, એનાથી આપણે અજાણ છીએ. ઓલા બે માં તો હજી આપણે દુઃખ દોષાનું દર્શન થાય છે. એટલા માટે આપણે આપણા સાચા એસોસિએશનમાં જવાનું છે. સાચો સંઘ કયો છે? મારા પિતા છે કૃષ્ણ છે, મારા માતા છે શ્રીમતી રાધારાણી છે. તો આપણા પરમ માતા પિતાના શરણે જવું એ આપણું આ મનુષ્ય જીવનનો અલ્ટિમેટ ગોલ હોવો જોઈએ. બરાબર. અને ભગવત ધામમાં જો જઈશું તો ભગવાન સાથે આપણે કોઈ ને કોઈ ભાવમાં આપણને લીલા કરવા મળશે. મુખ્ય 5 રસ છે. બરાબર. શાંત ભાવે ભક્તિ થાય, દાસ્ય ભાવે થાય, સાખ્ય ભાવે થાય, વાત્સલ્ય ભાવે થાય અને માધુર્ય ભાવે થાય. બરાબર. કોઈ ને કોઈ ભાવે આપણને ભગવાન એની સેવા આપશે. અને ભગવાનના ધામમાં બધી ચેતન વસ્તુઓ છે. ત્યાં કઈ પણ વસ્તુ નિર્જીવ નથી. ત્યાં રહેલો પથ્થર પણ ચેતન છે, એ પણ વાત કરી શકે છે. એ પણ કૃષ્ણની સેવામાં હોય તો ખુશ હોય, બીજા પથ્થર સાથે વાત કરતો હોય. જ્યારે ભગવાન થાકી અને બેઠા હોય પહાડ ઉપર ટેકો દઈને, તો એક પથ્થર છે બીજા પથ્થર સાથે વાત કરતો હોય, જોયું કૃષ્ણએ આજે મારી સેવા લીધી છે, આજે તને સેવા ના મળી, જોયું મને સેવા મળી છે. પથ્થર એકાબીજા વાતો કરતા હોય. ચેતન છે, ચેતન. અને ભાગવતમાં વર્ણન છે, ખાલી હું કહું છું એવું નહીં. જયારે કૃષ્ણ બાંસુરી વગાડતા હતા તો આ પથ્થરો, બરાબર, એ એટલા બધા ભાવમાં આવી જતા હતા કે પીગળી જતા હતા, મેલ્ટિંગ, ઓગળી જતા હતા. અને કૃષ્ણ જ્યાં ઉભા હોય, બલરામજી ઉભા હોય, શ્રીમતી રાધારાણી હોય, એના ચરણ કમળ એમાં અંકિત થઈ જતા હતા, છપાઈ જતા હતા. અને તમારે જોવું હોય તો એક વખત વૃંદાવનમાં જજો, અને કોઈ વ્રજવાસી જો તમને મળી જાય તો એનો કોન્ટેક્ટ કરજો અને એને કહેજો કે અમને એવી એવી લીલા બતાવો કે જ્યાં રૂટીન માણસો નથી આવતા. અથવા આપણા કોઈ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય ઇસ્કોનના કોઈ ભક્ત મળી જાય, એમની સાથે એક વખત વ્રજના દર્શન કરો. એવી એવી જગ્યાએ તમને લઈ જશે જ્યાં ભગવાનના ચરણ કમળ છે, મેલ્ટિંગ ફોર્મની અંદર, ફૂટપ્રિન્ટ છપાયેલા, ગાયોના ફ્રૂટ, ભગવાનની જે ગાયોની ફૂટપ્રિન્ટ છે, ભગવાન જે બાઉલની અંદર માખણ અને દૂધ પીતા હતા ને, એ બાઉલ ઇમ્પ્રિન્ટ છે આજે પણ, એક્ઝેક્ટ આકારની અંદર ઇમ્પ્રિન્ટ છે આજે પણ વ્રજની અંદર. બરાબર. મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. પણ એ કોણ બતાવી શકે આપણને? બરાબર. જે વર્ષોથી વૃંદાવનની યાત્રા કરતા હોય, 84 કોષની પરિક્રમાઓ વારંવાર, એ લોકોને આ બધી વસ્તુનો ખ્યાલ હોય. તો કહેવાનો મતલબ એ છે કે એ ચેતન છે, જડ નથી ભગવાનના ધામમાં. બરાબર. તો કોઈને કોઈ ભાવે આપણને ભગવાનની ભક્તિ મળે. હવે ભગવાન શું કામ, હું તમને શું કામ આ બધી વાત કરું છું? કારણ કે તમને ભગવાનના ધામમાં જવાની ઈચ્છા થાય એટલા માટે. ભગવાનનો શું ગોલ છે અહીંયા આવવાનો? એક જ ગોલ છે, તમને મને લઈ જવા. વડાપ્રધાન છે, જેલની મુલાકાત લે તો વડાપ્રધાન એવું ઈચ્છે કે બસ જેલ છે ઉભરાય, બહુ મજા આવે, મારા દેશમાં વધુમાં વધુ જેલ હોય ને, ખૂબ જ આનંદ, બધા એક દિવસ બધાને જેલમાં નાખ દેવા છે. આવું કોઈ પ્રેસિડેન્ટ છે, કોઈ દેશનો પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિ એવું છે કે એક દિવસ બધા દેશવાસીઓને જેલમાં નાખી દેવા છે, ભલે ત્યાં બધા હેરાન થતા? કોઈ છે? હંમેશા વડાપ્રધાનની ઈચ્છા શું હોય? બધા સુધરી જાય, બધા જેલમાંથી બહાર નીકળી જાય. રાષ્ટ્રપતિની ઈચ્છા શું હોય? બધા નીકળી જાય આમાંથી, જેલની યાતનાઓ ના ભોગવે. એટલા માટે કેટલું ડિસ્કાઉન્ટ આપે ને. ઘણી વખત તમે જો, બરાબર, 18 વર્ષની સજા હોય તો એ ભગવાન, સોરી, જે પ્રેસિડેન્ટ હોય જેલમાં જઈને જેલરને પૂછે શું છે, રિવ્યુ શું છે, સુધરે છે? તો કે હા સુધરે છે, તો આની થોડી સજા ઓછી કરી દો. ઇવન ફાંસીની સજા છે એ પણ રોકી શકાય છે, તમને ખ્યાલ છે? ડિસ્કાઉન્ટ આપે. બરાબર. તો એમ ભગવાન પણ પૂછશે, બરાબર, માયાદેવીને પૂછે કે શું કોઈ સુધરે છે? તો અહીંયા આ 84 પાર્ટિસિપન્ટ છે, આપણું લિસ્ટ આખું જશે કે આ લેવલ 1 માં આ બધા હતા. માવજીભાઈ રોજ એટેન્ડ કરતા હતા, દીપક પટેલ પ્રભુ હતા, નૈના નડિયાદરા માતાજી હતા, જ્યોતિ માતાજી, આપણું લિસ્ટ જાય છે ભગવાન પાસે. ભગવાન ચેક કરશે, આ બરાબર, આ લોકોએ રોજ લેવલ 1 ભર્યું છે, લેવલ 2 ભર્યું છે, આ લોકો ક્વિઝ આપે છે, આ લોકો એક માળામાં હાજર હોય છે,
આ જોશે ભગવાન કે ચેક કરશે, રાઈટ રાઈટ રાઈટ. પછી માયાદેવીને પૂછશે ભગવાન કે ભાઈ આ લોકોની સજા કેટલી? તો એ કહેશે બરાબર કે આ બધાની સજા અનંત જન્મ. એમાં આના મુખ્ય છે, સૌથી પહેલું નામ કોનું છે? તમારું વોટ્સએપ ખોલીને જોવો તો પાર્ટિસિપેન્ટમાં સૌથી પહેલું તો કે આના મુખ્ય છે કોણ? તો કે જિજ્ઞેશ પ્રભુ. કેટલા પાપ કર્મ? અરે એના અનંત જન્મો નાખો, બરાબર, કરોડો યોનિઓ આપો છે તો એના પાપ પૂરા ના થાય. તો કે શું કરવાનું? તો કે મારા નામનો પ્રચાર કરે છે, તો કે હા પ્રચાર કરે છે. ઓલા બધા તો કે એ સાંભળે છે, તો કે તો ડિસ્કાઉન્ટ આપો, બેયને થોડું થોડું ડિસ્કાઉન્ટ આપો, આવતા વખતે બેયને મારી પાસે મોકલો. આ ભગવાનની યોજના છે. શું કામ ધામનું વર્ણન કરવું હોય છે? શું અહીંયા કઈ માર્કેટિંગ કરવાનું, પ્રચાર કરવાનો છે? કે ત્યાં કોઈ ટુરિસ્ટો આવતા નથી, ત્યાં નોકરી ધંધા બરાબર, ત્યાં બધું વેચાતું નથી કઈ, અને ત્યાંની ઇકોનોમી બધી પડી ભાંગી છે. ગોલોક ધામની ઇકોનોમી બધી પડી ભાંગી છે કારણ કે ત્યાં કોઈ જાતું નથી, એટલા માટે આવે ભગવાન? નહીં, ત્યાં ભગવાન ત્રિપાદ વિભૂતિ કહેવાય છે. ત્રિપાદ વિભૂતિ હું વારંવાર તમને કહું છું કે ભૌતિક જગત છે 25% અને ભગવાનનું ધામ 75%. આપણા કરતા 3 ગણી વસ્તી છે. અને ભગવાનનું ધામ કેવું છે? ચિંતામણી પ્રકર સદમસુ કલ્પ વૃક્ષ. કેવા ચિંતામણી પથ્થરોથી બનેલા એમના મહેલો, કલ્પવૃક્ષ છે, સહસ્ત્ર શત લક્ષ્મી, બરાબર, કેટલી લક્ષ્મી સેવા કરે છે? કરોડો. કૃષ્ણને આપણી જરૂર નથી પણ આપણને પ્રેમ કરે છે. તમને મને ખૂબ પ્રેમ કરે છે, આપણા પિતા છે ને એટલે કે છે, બરાબર. એટલે ભગવાન ધામનું જો વર્ણન કરવા આવ્યા ને ભગવાને કીધું ન તદ ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક. મારા ધામમાં એકવાર આવો તો ખરી યાર, તમે જોવો તો ખરી, બહુ મજા આવશે. સૂર્યચંદ્રના પ્રકાશની જરૂર નથી, બોલો, ભગવાનના ધામમાં. અહીંયા તો સાંજે સૂર્ય જતો રહે, રાત પડી જાય તો ઊંઘ આવે, સવારે સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થાય તો બરાબર ઊંઘ આપણી પૂરી થઈને આપણે ઉઠવું પડે. ભગવાનના ધામમાં સૂર્યચંદ્રના પ્રકાશની જરૂર જ નથી, સ્વતઃ પ્રકાશિત. આપણને ઈચ્છા પડે, કૃષ્ણને આરે મજા આવે ત્યાં સુધી આપણે જાગવાનું, જયારે કૃષ્ણ એમ કે આરામ કરવો ત્યારે ભગવાન ભેગું આરામ કરવાનું, બરાબર. બાકી પરાયણે આરામ કરવાની જરૂર ના પડે. પરાયણે ખાવા આપણે તો જો દીમાં 3 વાર ખાવું પડે, ઘણા 5 વાર ખાવું પડે. એમાં આપણે એકાદશી કરવી હોય તો ઓહો 2 દી થયા પહેલા તો આપણે ટેન્શન આવી ગયું, પરમ દી એકાદશી છે, બરાબર. કારણ કે આપણે ભૂખ્યા રહી શકીએ નહીં. ભગવાનના ધામમાં એવું નથી. ભગવાનના ધામમાં કેવું છે? આનંદ કરવા માટે જમવાનું છે, ભગવાનને પ્રસન્ન કરવા માટે એની સાથે ભોગ ગ્રહણ કરવાનો છે. બાકી શરીર કેવું મળે? સતચિત અને આનંદ, જેને જરૂર નથી, જેને ખોરાકની પણ જરૂર નથી, બરાબર. તો સૂર્ય અને ચંદ્ર ના પ્રકાશની ભગવાનને જરૂર નથી, આપણા જગતમાં જરૂર છે. અગ્નિ વીજળીની જરૂર નથી, આપણા જગતમાં વીજળી વગર કઈ ચાલે? ચાલે આપણા જગતમાં, આપણા ધામમાં એસી, પંખો, ફ્રીજ, ટીવી, મોબાઈલ, લેપટોપ બધે શું જોઈએ? વીજળી જોઈએ. ભગવાનના ધામમાં જરૂર નથી. અને પછી ભગવાન કે છે જો યદ્ગત્વા ન નિવર્તમ તે તદ્ધામમ પરમમ. કૃષ્ણ એમ કે છે કે મારું એકનું એવું ધામ છે જ્યાં ગયા પછી પાછું આવવું પડતું નથી. તમને શું લાગે છે? તમે લોકો અહીંયા તમારો જન્મ થયો, અહીંયા બહુ મજા આવી હોય કે ના મને ખબર નથી, જ્યોતિ માતાજી, પણ ધારો કે તમે લોકો ધામમાં જાઓ, આપણે લોકો, તો શું લાગે તમને? ત્યાં પછી યાદ આવે કે મારો જન્મ જ્યોતિ નાકરાણી તરીકે થયો હતો, આવા મેં દુઃખ ભોગવ્યા છે, બધું તમને યાદ હોય. એની પહેલાના જન્મ, આગળના જન્મ બધા. પછી તમને એવું થાય કે પાછો જન્મ લેવો છે, ભૌતિક જગતમાં જવું છે, કારણ કે સચિત આનંદ થઈ ગયો હોય ને, ચિત્ત એટલે બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હોય, બરાબર. તો શું એવું થાય કે જાવું જ પાછું? યાદ હોય તો થાય. માના ગર્ભમાં ઊંધા લટકાતા 9 મહિના, એ બધી પીડાઓ યાદ આવે તો એમ થાય કે હવે જાવું છે? નહીં. એટલે ભગવાન કે છે યદ્ગત્વાનો નિવર્તન, એ ધામ મારું છે, આ પર કોઈ આવે પછી જાય નહીં. પછી આગળના શ્લોકમાં ભગવાન એમ કે છે જો મમય વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. બધા કોના બાળકો છે? આપણે કૃષ્ણના. ક્યાં લખ્યું છે? આગળ કીધું તું અહમ બીજ પ્રદ પિતા, ગઈકાલના શ્લોકમાં. ચોખંડ ચટ શબ્દમાં કીધું ને કૃષ્ણ આપણા પિતા છે. ઘણા બધાને ખોટું લાગી જાય, બોલો. આપણે એમ કે કૃષ્ણ જ આપણા બધાના પિતા છે, ખોટું લાગે. એમાં ખોટું છે એનું લગાડવાનું ભાઈ. આપણે એમ કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ જ છે તો ખોટું લાગી જાય. તમે ખાલી કૃષ્ણને જ હાઇલાઇટ કરો છો, તમે બીજા કોઈનું નામ જ નથી લેતા ઇસ્કોન વાળા. પણ ઇસ્કોન વાળાની વાત નથી, શાસ્ત્રમાં લખેલું છે ને કે ઇસ્કોન કઈ ભગવદ ગીતા ઇસ્કોને થોડી બનાવી છે, ભાગવતમ ઇસ્કોને બનાવ્યું છે કે ઇસ્કોન લખ્યું છે પ્રભુપાદે? પ્રભુપાદે એનું તાત્પર્ય આપ્યું છે. લખવા વાળા કોણ છે? વેદ વ્યાસજી, સ્વયં ભગવાન આપીને ગયા, એ જ ભગવદ ગીતા. શું તમને કઈ ઇસ્કોનની ભગવદ ગીતાના શ્લોકો બીજી ભગવદ ગીતાના શ્લોકોમાં કઈ ફેરફાર લાગે છે? જુદા છે? આપણામાં ભાઈ
બરાબર 900 શ્લોકો ઇસ્કોન વાળા એ પાછો, બીજા બધા એમ 700 છે. કાં ઇસ્કોન વાળાની જુદી ભગવદ ગીતા, એવું કઈ? સેમ ભગવદ ગીતા છે, સેમ નોલેજ છે, પણ અહીંયા પરંપરામાંથી આવે છે એટલે ક્યારેક કડવું લાગે, પણ પરંપરામાંથી આવતું હોય ને એ જ રીતના આપે. ડિગ્રી વાળા ડોક્ટર હોય, બરાબર, એ નિદાન એ જ રીતના કરે ને તમારી રીતના એ સારવાર નહીં કરે. તમને અનુભવ કરી જોજો. જે પરફેક્ટ ડોક્ટર હોય, જે ડિગ્રી વાળો ડોક્ટર હોય, જે એક્સપર્ટ હોય, જેને પૈસાનો ને એ બધો લોભ ના હોય ને, આવા ડોક્ટરને તમે તમારો ક્યારે સામનો થયો છે? તો બરાબર, એ ડોક્ટરને જઈને તમે ત્યાં જઈને કહેશો કે આ દવા મને નહીં ભાવે, આ પરેજી, ડોક્ટર એમ કહેશે કે ભાઈ ડાયાબિટીસ છે, લાડવો ના ખાવ. તમે લાડવા વગર મારે નહીં આવે, ડોક્ટર ચોખ્ખું કહી દેશે, મારી પાસે સારવાર લેવા નહીં આવતા તમે બીજી વાર. મારું ના માનવું હોય ને તો આ સારવાર નહીં થઈ શકે, મારું માનવું હોય તો સારવાર થાય. સિમ્પલ ને, ડોક્ટર કહી દે કે નહીં? એમ પરંપરામાં આવનારો જે પ્રીચર હોય ને, એ ચોખાચટ શબ્દમાં કહી દે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, એ બુકમાં લખેલું છે, એ ભગવાન છે. પણ ધારો કે કોઈ કમ્પાઉન્ડર હોય તો, કમ્પાઉન્ડર જેની પાસે ડિગ્રી નથી, જે પરંપરામાં નથી, એને કમ્પાઉન્ડર કહેવાય. એની ડિગ્રી ના હોય ને, ક્યાંક સાંભળ્યું હોય કોઈક પાસે થોડું ઘણું, કોઈક ડોક્ટર પાસે એકાદ બે મહિના નોકરી કરી હોય, થોડું ઘણું આવડી ગયું હોય, પછી ગામડામાં નાનું દવાખાનું નાખીને બેસી જાય. પછી તમે એની પાસે જાઓ કે હું મને દવા નહીં ભાવે, તો કે હું બીજી આપું, હું આ પરેજી નહીં પાડું, કાંઈ વાંધો નહીં, બરાબર. દવા એને મતલબ શેનાથી છે? તમે એની દવા લઈ જાવ એનાથી મતલબ છે. શેનાથી? રોકડાથી. પણ ખરેખર જે ડોક્ટર હોય એને પૈસા સેકન્ડરી વસ્તુ છે. પેલું શું છે? તમને મટવું હોય. સારો ડોક્ટર કોને કહેવાય? તમને મટાડે, એ પૈસા લે પણ સેકન્ડરી. પેલું શું? તમને મટવું જોઈએ. મટવા માટે ક્યારેક કડક થઈને બોલે. મારા પપ્પા વાત કરતા, ગોંડલમાં અમારે એક ડોક્ટર હતા, બરાબર. એને તમે પૂછો એટલે એક જ વાર જવાબ દે. તમારે આમ એકદમ આમ એકાગ્ર થઈને સાંભળી લેવાનું, બરાબર. એ જે ખાવા પીવાની જે કેમ દવા સમજાવે ને, એ તમારે એક વખતમાં એ તમને કહી દે ને તમારે સાંભળી લેવાનું. અને બીજી વાર જો તમે પૂછો ને એટલે એમ કહી દે જવા દે, ઉપાડી કે આલે આ કાગળ, જવા દે, બહાર જવા દે. ક્યાં ધ્યાન હતું તને સમજાવતો તો ત્યારે? બરાબર. પરંપરાના ડોક્ટરો ક્યારેક કડક હોય છે, બરાબર, કારણ કે એને ઓરિજિનલ આપવું છે ને, અને બીજો સ્વાર્થ છે નહીં, બરાબર. એવું નથી કે તમે જાવ તો ચાલવાનું છે. આને કહેવાય પરંપરામાંથી આવતું જ્ઞાન. ક્યારેક કડક શબ્દો હોય, પ્રભુપાદે ઘણી વખત કડક શબ્દોમાં કીધેલું છે. પ્રભુપાદ બહુ ક્લિયર હતા, ધંધાદારી કથાકારો હોય ને એની પાસેથી કથા નહીં સાંભળવાની, ક્યારેય પણ નહીં. ધંધાદારી કથાકારો જે કોઈ એમ કે ને કે આ કથા કરવાના આટલા પૈસા થશે, ભાગવતમના 10 લાખ રૂપિયા આપો તો હું આવું, 2 હાથ જોડીને પ્રણામ કરવાના, પ્રભુજી કાંઈ વાંધો નહીં, અમે ઘરે વાંચી લઈશું ભાગવતમ. પૈસા જે લોકો ડિસાઈડ કરે, ફીસ ડિસાઈડ કરે ને એની પાસેથી સાંભળવાનું ને એમને બોલાવવા પણ, બરાબર, નેવર. અને એમાં એ પૈસા જો પોતાના ઇન્દ્રિયો માટે વપરાતા હોય તો બિલકુલ નહીં. હા, ક્યારેક કોઈક પૈસા લેતું હોય, બરાબર, કે ભાઈ મંદિર બનાવવા માટે, કોઈક ધર્માદો કરવા માટે, ગાયો માટે, એ વસ્તુ એક સેકન્ડરી થઈ ગઈ પાછી. મૂળ મુદ્દો ભાગવતમ અને ભાગવત ગીતાને વાંચી ના, ભગવદ ગીતા ભાગવતમ ને વેચી ના શકાય, બરાબર. તો આપણે બધા કોના પુત્ર છીએ? ભગવાનના. મમે વાંશો જીવ લો, કે જીવ ભૂત સનાતન. કેવા પુત્રો છીએ? સનાતન. પેલા પણ હતા, આજે પણ છીએ અને આગળ પણ હઈશું. એવું કોઈ દિવસ નહીં બને કે તમે એનું તપ જપ કરી લઈશું ને તો તમે એનું ભગવાન બની જઈશું. અને એવું ક્યારેય નહોતું. ભગવાન ક્યારેક જીવ હતા. એટલે ભગવાને કીધું કે તમે સનાતન મારા અંશો છો અને હું તમારો અંશી છું. પેલા પણ હતો, આજે પણ છું અને આગળ પણ રહીશ. અંશ અને અંશીનો તફાવત છે, આપણે બરાબર સમજી લેવો જોઈએ. મોટા મોટા વિદ્વાનો આમાં ગોટાળે ચડી ગયા છે. એ લોકોને એમ છે કે અત્યારે આપણે માયામાં પડી ગયા છે ને આપણે ભગવાન છે ભૂલાઈ ગયું છે. જેવા આપણે તપ જપ કરીશું, બરાબર, વૈરાગ્ય કેળવી લઈશું પછી ખબર પડી જશે કે હું નારાયણ છું. હું નારાયણ નથી, મારામાં નારાયણ છે, બરાબર છે, બરાબર, ભગવાન પરમાત્મા સ્વરૂપે મારામાં છે, બરાબર છે, પણ હું નથી. હું જીવ છું અને હું એનો દાસ છું. આ કન્વિક્શન. એ લોકો અદ્વૈત, આત્મા અને પરમાત્મા એક માને. એક માને એટલે પોતાની જાતને ભગવાન બનવાની. ઘણા બધા સંપ્રદાય છે, અઘરી તપશ્ચર્યા કરતા હોય. તમને ખબર છે કે હાથથી વાળ ખેંચી અને મુંડન કરતા હોય છે, એક એક શરીરનો વાળ ખેંચીને. અલ્ટિમેટલી તમે ફિલોસોફી સમજવાની અંદર ઉતરો ત્યારે ખબર પડે કે બધાને ભગવાન બનવાની કામના છે. એક સમયે હું ભગવાન બની જઈશ. એના માટે આ શ્લોક છે, મમે વાંશો જીવ લો, કે જીવ ભૂત સનાતન. સનાતન અંશો છીએ અને આપણે બધા હેરાન થઈએ છીએ. શું કામ? મન ષષ્ટાની ઇન્દ્રિયાણી, 5 જ્ઞાનેન્દ્રિય સાથે મન, બરાબર, એનો સમાવેશ થઈ અને આપણે કઠોર સંઘર્ષ કરીએ છીએ
સંઘર્ષ કે નથી સંઘર્ષ કોઈને લાગતો? બહુ મજા આવે છે. શેની મજા આવે તમને ખબર? તમારો ને આપણો જન્મ કેવી રીતના થયો છે? પૂછજો જ ખરી તમારી મમ્મીને કેમ જન્મ થયો હતો, ડિલિવરી કેવી રીતના થઈ? અરે ઊંધા લટકાડ્યા હતા તમને ને મને. જેવો જન્મ થયો ને ભૌતિક જગતમાં એન્ટ્રી, સીધા ડોક્ટરે ટાટિયા પકડીને ઊંધા ટીંગાડ્યા હતા. ઊંધા ટીંગાડીને આપણા પીઠ ઉપર માર્યા હતા, આપણને ધોકાવ્યા હતા, તમને ને મને બે ને. હા, તમને કદાચ એવું લાગે કે ના મને નથી માર્યા, હું તમને કહી દઉં. બરાબર, મેં ઘણું કામ કર્યું જનાના હોસ્પિટલમાં, મને ખ્યાલ છે. જેવા આવે ટાટિયા પકડીને ઊંધા ટીંગાડીને પેલા જ મારવા વાળી જ કરવાનું, રોવડાવવાના. પેલા રોવે નહીં તો ડોક્ટર ને રોવું આવી જાય. તમને ખબર છે 8 મિનિટમાં બાળક રોવું જોઈએ. ના રોવે તો એનું જે બ્રેન છે ડેમેજ થઈ જાય, વિકાસ ના પામે, મંદબુદ્ધિ નું બાળક થઈ જાય આજીવન. બરાબર, ગમે એમ કરીને એને તરત જ રોવડાવવું પડે, બધું કફ કાઢી નાખવો પડે, ફેફસા એના નીટ એન્ડ ક્લીન કરવા પડે થોડીક જ વાર. બરાબર, તો આ આપણી આ જગતમાં એન્ટ્રી છે. આ જગતમાં તમારી ને મારી આ એન્ટ્રી છે. તમને મને એમ થાય કે ના ના બહુ મજા આવે છે પ્રભુજી, બહુ મજા આવે છે. એનો મજા આવે, લાફા ખાઈને માર ખાઈને રોતા રોતા આવવું છે અહીંયા, અને તોય મજા આવે છે. બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. જાણવું જોઈએ કરસતી. અહીંયા બહુ દુઃખ છે આ જગતમાં. આપણી એન્ટ્રી દુઃખથી થઈ છે. બરાબર, એટલે એ પોસિબલ નહીં બને કોઈ દિવસ કે આપણે સુખી થઈ શકીએ. આપણે ઓલું મૃગ જળ હોય ને, બરાબર, હરણ છે એ દોડતું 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 શોધતું હોય, બરાબર, રણની અંદર એને દેખાય કે હા અહીંયા પાણી છે, હા અહીંયા પાણી છે, હા અહીંયા પાણી છે. બરાબર, જેવું નજીક પહોંચે ત્યારે ખબર પડે કે પાણી નથી. બરાબર, વળી એની આગળ જાય. બરાબર, આમ સતત ચાલે. એમ આપણે બધા મૃગ જળની શોધમાં, અહીંયા સુખ મળી જશે, અહીંયા સુખ મળી જશે, અહીંયા સુખ મળી જશે. બરાબર, પણ એ સુખ આપને કોઈ દિવસ પ્રાપ્ત થતું નથી. આગળ હવે અંશ અને અંશીનો તફાવત તમે જો. આપણામાં પણ ભગવાન જેવા ગુણ છે, એને ગુણાત્મક એકતા કહેવાય. બરાબર, અગાધ સમુદ્ર હોય એમાંથી એક ડબલું પાણીનું ભરી લો, લેબોરેટરી કરાવો તો સેમ કમ્પોઝિશન મળે જે આખા સમુદ્રમાં મળે. ગુણમાં આપણે બે સમાન છીએ, આપણે ને ભગવાન બે. પણ ભગવાનમાં ને આપણામાં ફેર છે. જેમ સમુદ્રનું જો એની બોર્ડર એક વખતે છોડી દે અને જો એ સિટીમાં પ્રવેશ કરી જાય ને તો સુનામી આવી જાય. પાણીના એક ડબલાથી શું થાય? કોઈકના મોઢા ઉપર નાખો તો બોમાં બહુ ભાઈ નાઈ લે, એનાથી વિશેષ કઈ ન થાય, એનાથી સુનામી ના આવી શકે. બરાબર ને? એ ફેર છે આપણા અને ભગવાનમાં. એક સમુદ્ર અને એક પાણીનું ડબલું, કેટલો ફેર છે. હાથની આંગળીમાં એ જ ચેતના છે, આખા શરીરમાં એ જ ચેતના છે. બરાબર, ફરક છે, અંશ અને અંશીનો તફાવત છે. બરાબર, જેમ અગ્નિ પ્રકટ થતી હોય, અગ્નિ હોય એમાંથી તીખારા ઉડીને દૂર જાય, થોડી વારમાં ઓલવાઈ જાય તીખારાઓ. બરાબર, એમાં આપણે પણ ભગવાનથી જુદા પડ્યા અને આપણે બધા ઓલવાઈ ગયા છીએ એકચ્યુઅલી. ઓલું પેલાના જમાનામાં તમને ખ્યાલ છે, ઓલી કોલસાવાળી સગડી હોય ને, બરાબર, એ સગડીમાં રસોઈ બનાવતા માતાજીઓ. બરાબર, હવે કોલસાવાળી સગડીમાં તમે કોલસા જોવો ને એ એકદમ લાલ, બરાબર, ધધુકતા હોય. અને કોઈ જો સાણસીથી એ કોલસો લઈ અને એ બહાર કાઢી લે તો થોડી વારમાં એ કોલસો કેવો થઈ જાય? કાળો પડી જાય, બ્લેક થઈ જાય. બરાબર, સાણસીથી પકડીને કોલસો પાછો સગડીમાં મૂકી દે તો એ પાછો ઓરિજિનલ, બરાબર, પાછો રેડ થઈ જાય. એટલે આપણે બધા કોલસા છીએ, તમે ને હું બધા. કેવા કોલસા છીએ? સગડીમાંથી બહાર નીકળી ગયેલા, ઠેકડા મારી મારીને બહાર નીકળી ગયા છે. અને આપણે અત્યારે કાળા પડી ગયા છીએ. કેવા પડી ગયા છે? કાળા. શેનાથી કાળા પડી ગયા છીએ? અજ્ઞાનથી કાળા પડી ગયા છીએ. અચ્છા, તો હવે કોણ આવશે સાણસીથી ઉપાડીને પાછું મૂકવા માટે? તો કે હવે ભગવાનના પરમ ભક્તો આચાર્યો આવે, શીલ પ્રભુપાદજી જેવા આચાર્ય કોઈ આવે તો એ તમને ને મને પાછા ઉપાડીને જો સગડીમાં નાખે સાણસીથી, બરાબર, તો આપણે ફરીથી આપણી ઓરિજિનલ પરિસ્થિતિમાં આવી શકીએ છીએ. બરાબર, મમે વાંચો જીવ લો કે જીવ ભૂત સનાતન. બરાબર, હવે આ બધી વસ્તુ કોણ સમજી શકે? બરાબર, ભગવદ્ ગીતા વાંચે તો સમજાય, બાકી ના સમજાય. બરાબર, ઘણા બધાને એવો પ્રશ્ન થાય કે આત્મા શું કામ ભોગવતી હશે, શું કામ નવા નવા શરીર મળે? એનો જવાબ આ શ્લોકમાં છે. ભગવાન ઉદાહરણ આપીને, જો ભગવાન એ બેસ્ટ ટીચર છે, બેસ્ટ. જયારે જયારે જરૂર પડે ને ભગવાન તરત ઉદાહરણ લઈને પ્રસ્તુત કરી દે આપણને, આપણી સામે પ્રસ્તુત થાય. શું કે પવનની પોતાની કોઈ સુગંધ ન હોય. પવન ગુલાબ ઉપરથી પસાર થાય ને તો સરસ ગુલાબની સુગંધ આવે, અને પવન કચરા ઉપરથી પસાર થાય તો દુર્ગંધ આવે. એમ આત્માનો સુખ અને દુઃખ સાથે કોઈ સંબંધ નથી. આત્મા આ જન્મમાં જેને શરીર જે પ્રાપ્ત થયું એ શરીર
જે કર્મ કરશે, જેવા શરીર ઉપરથી આત્મા પસાર થઈ એ મુજબની એમાંથી સુગંધ અને દુર્ગંધ આવશે. દુર્ગંધ આવી એટલે શું? અલગ અલગ યોનિઓ પ્રાપ્ત થવી. સુગંધ આવી એટલે શું? વૈકુંઠમાં જવું. બરાબર, ભગવાન સમજાવે છે. તો તમને મેં સમજાવ્યું હતું ગરુડ પુરાણમાં જેનું વિસ્તૃત વર્ણન મળે છે. તો તમને લોકોને 7મા અધ્યાયમાં મેં સમજાવ્યું હતું કે ભગવાનની બે મહત્વની શક્તિ, પરા અને અપરા. એમાં અપરા શક્તિમાં શું આવે? પ્રણવ પ્રભુ, પ્રણવ પ્રભુ કે ગયા આપણે આ વિડીયો જોન ના કરાય. બોલો બુદ્ધિ, શું શું અહંકાર. આવે? અંતરંગા શક્તિ પંચમહાભૂત. અને બહિરંગા શક્તિ. હા, નહીં, હું તમને પરા અને અપરામાં પૂછું છું. અપરામાં શું આવે એ કહો ને મને, એના ઉપર આગળ વધવું છે. પંચમહાભૂત અને મન, બુદ્ધિ, અહંકાર. પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર, બરાબર ને? અને પરામાં શું આવે? જીવ, જીવ શક્તિ. આત્મા. બે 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 બરાબર, બે મહત્વની છે. બીજી ઘણી બધી છે, પછી અત્યારે ચર્ચા નથી કરી. મારે કનેક્ટ કરવું છે એટલા માટે. તો એ પરા અને અપરા, પરા એટલે જીવ અને અપરા એટલે પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર. હવે જયારે આપણો જન્મ થાય ને ત્યારે આપણને બે શરીર મળે, એક સૂક્ષ્મ શરીર ને એક જળ શરીર. જળ શરીર શેનું બનેલું? પંચમહાભૂતનું. સૂક્ષ્મ શરીર શેનું બનેલું? મન, બુદ્ધિ, અહંકારનું. અને એક બીજો એમાં જયારે પ્રવેશ થાય, કોણ? આત્મા. ત્યારે આપણું આ બોડી બને. હવે યમદૂતો આવે ત્યારે શું શું લઈ જાય? આત્મા અને મન, બુદ્ધિ, અહંકાર બરાબર એની સાથે પ્રયાણ કરે. સૂક્ષ્મ શરીર અને આત્મા એ બે પ્રયાણ કરે. જેવું આપણો શરીરમાંથી નીકળે ને, બરાબર, તરત જ આપણને એક નવું શરીર પ્રાપ્ત થાય, જેને યાતના શરીર કહેવાય. બરાબર. અને એ યાતના શરીર છે એ તમે જેમ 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 13 દિવસ સુધી જે પિંડદાન કરો એ ધીમે ધીમે આખું પૂર્ણ થતું જાય. બરાબર. અને પછી એના 13મા દિવસે તરત એની યાત્રા ચાલુ થાય. 348 દિવસ એની યાત્રા એ યાતના શરીરને કરવી પડે. અને એ એવરીડે એને 3000 કિલોમીટર એનું જે રન કાપવું પડે. હું નથી કહેતો, ગરુડ પુરાણમાં એ યોજનમાં લખેલું છે. યોજનને મેં કિલોમીટરમાં કન્વર્ટ કર્યા છે. બરાબર. તો એ એટલા કિલોમીટર, 3000 કિલોમીટરની એવરીડે જર્ની આત્માએ ટ્રાવેલ કરવી પડે. અને એ જર્નીમાં ખૂબ જ તકલીફ છે. ભગવાન વિષ્ણુ એમ કે છે, ગરુડ તું નહીં સાંભળી શકે, નહીં સાંભળી શકે, બહુ તકલીફ છે, બહુ જ તકલીફ છે. તો તમને શું લાગે છે, પુણ્ય કર્મ કરશો તો કઈ બીજો રસ્તો છે જવાનો? તો હું તમને એ પણ ચોખ્ખો જ પાડી દઉં કે તમે પાપ કરશો કે પુણ્ય કરશો, એ સેમ રસ્તેથી જ તમને લઈ જવાના છે. કારણ કે ડિસિઝન તો યમરાજે લેવાનું છે કે તમને નર્કમાં મૂકવાના છે કે તમને સ્વર્ગમાં મૂકવાના છે. યમરાજ સુધીનું જે રન કાપવાનો છે એ જીવે સેમ યાત્રા કરવાની થાય છે. હા, પુણ્યશાળી આત્માઓને એમાં ડિસ્કાઉન્ટ મળે છે. જે લોકોએ ગાયોની સેવા કરી હોય એને વૈતરણી નદી પાર કરવા માટે બોટની વ્યવસ્થા થાય છે. જેને ગાયોની સેવા નથી કરેલી એને વૈતરણી નદીમાં ડૂબકી મરાવવામાં આવે છે. મળ, મૂત્ર, કફ, પરુ એની નદી છે. બરાબર. એમાં તરીને ડૂબકી એમાં ડૂબાડીને લઈ જાય છે અને ઓલાને બોટ મળે છે. એના સિવાય ગરમ રેતીમાં ઉઘાડા પગે અથવા તો ગછડીને લઈ જાય, બહુ પાપ કર્મી હોય એને. પુણ્યશાળી આત્મા હોય એને થોડી ફેસિલિટી મળે. બરાબર, ઓછી ગરમ રેતીમાં ચાલવાનું. પણ રસ્તો એક જ છે, તમે યાદ રાખજો. શું કામ ભગવાને ભગવદ ગીતામાં કીધું છે પાપ અને પુણ્ય કર્મ બે છોડો? રસ્તો એક જ છે. ગરુડ પુરાણ વાંચજો, સ્વર્ગમાં જવાનો બીજા રસ્તાનું વર્ણન નથી એમાં. સેમ રસ્તેથી જવાનું. પણ જો કોઈ ભક્તિ કરે ને તો યમદૂતો લેવા જ નથી આવતા. એ રસ્તા ઉપર જ જવાનું નથી થતું. આપણે વાત પૂરી થઈ ગઈ. વિષ્ણુદૂતો આવે અને વૈકુંઠનો રસ્તો છે એ જુદો છે. એ ગુલાબના ફૂલોથી સુગંધિત રસ્તો છે અને જેમાં ભગવાનના દૂતો પ્લેનમાં લઈ જાય છે. આ હું નથી કહેતો, આ ભાગવતજી કહે છે, જે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર. તો જેવી રીતના યમદૂતો આ શરીરમાંથી જેવું આત્માને ખેંચે ને, સાથે સાથે સૂક્ષ્મ શરીર ભેગું જાય. સૂક્ષ્મ શરીર ભેગું જાય ને એમાં આ બધું ઇમ્પ્રિન્ટ થયેલું છે. તમારી પાસે સરસ મજાનો મોબાઈલ હોય, બરાબર, મોબાઈલની અંદર એક એપ્લિકેશન છે, એક કરપ્ટ એપ્લિકેશન છે તમારી, વાયરસ વાળી. તમે ઇન્સ્ટ્રુમેન્ટ નવું લીધું પણ એ એપ્લિકેશન પાછી આમાં નાખી એટલે નવા ઇન્સ્ટ્રુમેન્ટની હાલત શું થાય? પાછું કરપ્ટ ને, બગડી જ જશે ને પાછું. બરાબર. એટલે હાર્ડવેર બદલે છે, નવું નવું શરીર મળે છે, પણ કરપ્ટેડ વાયરસ તો આગળ ટ્રાન્સફર થયા રાખે છે. એનું સ્કેનિંગ કરાવવાનું. શું કરાવવાનું છે? એન્ટીવાયરસ સોફ્ટવેર ડાઉનલોડ કરવાનું છે. તેમાં આ હાર્ડવેરમાં. અને એન્ટીવાયરસ સોફ્ટવેર નું નામ શું છે? બોલો, કયો સોફ્ટવેર છે? અરે બોલ, જો પ્રણવ પ્રભુ કે છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ એન્ટીવાયરસ સોફ્ટવેર છે. વાયરસ કાઢશે બધા.
ગતિ ખૂબ જ સરસ થશે આગળ મૃત્યુ પછી. કોણ સમજી શકે? હવે કોકને આપણે વાત કરીએ ને એમ કે આ પ્રભુજી શું વાત કરો, તમે સાયન્સના સ્ટુડન્ટ છો, તમે ડોક્ટર છો, હોસ્પિટલ લઈને બેઠા છો ને સવારમાં 2 કલાક આ કેવી ચર્ચા કરો છો? હે, આગળ શરીર જાશે ને ગતિ થાશે ને ગરમ રેતીમાં ઢસડશે. તમે જોવા ગયા હતા એમ આપણને કે શાસ્ત્રમાં લખ્યું છે. ઇવન જે જોઈએ ને એ પણ સાચું હોય એની ગેરંટી નથી. છે ગેરંટી છે? તમે જે જોવો એ 100% સાચું છે કહી શકે કોઈ વ્યક્તિ? શું આપણી આંખ છે 100% પૂર્ણ છે? નથી. જો પૂર્ણ હોત તો અંધારામાં તમને દેખાવું જોઈએ ને. તમે રૂમમાં જાઓ, બારી દરવાજા બંધ કરો, લાઈટ બંધ કરો, તમને નહીં દેખાય. દેખાય છે? તમે લાઈટ ચાલુ કરો, પ્રકાશ આવે ત્યારે દેખાય છે. જો તમારી આંખ પૂર્ણ હતી તો તમને વગર પ્રકાશે દેખાવું જોઈતું હતું, કેમ ના દેખાણું? આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. દેખાય એટલું સાચું હોય એ જરૂરી નથી, એમાં દોષ છે. બરાબર, પણ આપતોપદેશ પ્રમાણમાં કોઈ દોષ નથી. આજ સુધી શાસ્ત્રમાં જે લખ્યું હતું બરાબર, એ આજ સુધી કોઈ ખોટું પાડી નથી શક્યું. નેવર. સાયન્સ પણ એ જ રસ્તા ઉપર ચાલે છે કે ના કે. સુશ્રુત આચાર્ય 5000 વર્ષ પહેલા ડિસેક્શનમાં લખ્યું હતું કે આટલા હાડકા છે, નાની આના હાડકાનો આ આકાર છે ને આજના વૈજ્ઞાનિકો ડિસેક્શન કરીને એ જ લખી રહ્યા છે. કાંઈ નવું આપતા નથી. બરાબર, શરીર રચના કરીને એમાં એક વિષય આવે આયુર્વેદમાં, જેને ઇંગ્લિશમાં એ લોકોએ નામ આપ્યું એનાટોમી. એનાટોમીમાં એ શરીરની રચના જ આવે, જે સુશ્રુત આચાર્ય શરીર રચના આપી છે સેમ. અને એટલું ડિટેલમાં હજી એલોપેથી સાયન્સ પાસે નથી જેટલું આયુર્વેદ વાળા પાસે છે. એક નાની નાની કેપેલરીઓ હોય ને એની સંખ્યા સુશ્રુત આચાર્ય લખી છે. એક અરે કાનની અંદર રહેલા નાનામાં નાના 3 હાડકા આવે છે, એનું વર્ણન એલોપેથી સાયન્સ વાળાએ હમણાં લખ્યું. સુશ્રુત આચાર્ય એ સમયે લખેલું હતું નામ જોગ, કે કાનના પડદાની પાછળ 3 હાડકા છે અને એ મૂવ થાય છે, પડદો એની સાથે જોઈન્ટ છે. તમારા બહારનો જે અવાજના વાઇબ્રેશનો પડદામાં અથડાય છે ત્યારે પડદા સાથે કનેક્ટિંગ 3 હાડકા વાઇબ્રેટ કરે છે અને પછી એ તરંગો અંદર પસાર થઈને તમને સંભળાય છે. આ વર્ણન સુશ્રુત સંહિતામાં છે. સુશ્રુત સંહિતા આયુર્વેદનો ભાગ છે અને આયુર્વેદ અથર્વવેદનો ભાગ છે. અથર્વવેદ ભગવાનના મુખમાંથી નીકળેલું છે. આ પુરાવા છે કે શાસ્ત્ર છે 100% સાચું છે. આવા તો અનગિનત પુરાવા છે આપણી પાસે, બરાબર, જેને શાસ્ત્રમાં વિશ્વાસ ન હોય. બરાબર, તો મૂર્ખ મનુષ્યો નથી સમજી શકતા. જો ભગવાન કહે છે મૂર્ખાઓ સમજી શકતા નથી કે શરીર કેવી રીતના છૂટે, બરાબર, પ્રકૃતિના ગુણોનો શું પ્રભાવ હોય, નેક્સ્ટ બોડી કેવું મળશે. પણ જેની આંખો જ્ઞાન ચક્ષુષ, જેને એકવાર ભગવદ ગીતા બરાબર પરંપરામાં સાંભળી લીધી છે ને, એને ખબર પડી જાય મારે શું કરવાનું છે, મારો જન્મ શેના માટે છે. બાકી મૂર્ખ વૈજ્ઞાનિકો પ્રયત્ન કરે છે, મોટી કાચની 2 જે હોય ને પેટી, એમાં ડેડ બોડીને મૂકી દે છે અને મૃત્યુની નજીક જે ડેડ બોડી હોય, પણ સોરી ડેડ બોડી નહીં, જીવંત વ્યક્તિને મૂકે છે જે મૃત્યુની નજીક હોય. બરાબર, અને આજુબાજુમાં કેમેરાઓ લગાડેલા છે, સેન્સર મૂકેલા છે, બધું. એઝ અ ડોક્ટર તરીકે હું તમને કહી રહ્યો છું, એ લોકો રિસર્ચ કરી રહ્યા છે કે અમારે જાણવું છે કે એવું શું શરીરમાંથી બહાર નીકળી જાય છે કે આ શરીર છે એમાંથી ચેતના જતી રહે છે અને તરત જ શરીરનું સડવાની પ્રક્રિયા ચાલુ થઈ જાય છે. વિચાર કરો કે આપણે 80-90 વર્ષ સુધી આ શરીરમાં સડવો નથી પડતો, બરાબર, અને જેવી ચેતના બહાર નીકળી ગઈ શરીર છે એ વિચાર કરો તરત જ સડવા માંડે છે, બધું સડી જાય છે અંદર. વિચાર કરો કે આ હૃદય છે 60 વર્ષ 70 વર્ષ ધબકે છે વિધાઉટ એની બ્રેક. કોઈ બ્રેક લે છે હૃદય? હૃદય કે ના રવિવારની રજા, રવિવારે રજા લઈ લઈએ તો આપણી રજા થઈ જાય. અરે રવિવારની શું 5 મિનિટ રજા લઈ લે તો આપણે આંખ ખુલે તો ઉપર હોય, સુતા હોય આપણે બેડમાં, પછી ઉઠીએ ત્યારે યમદૂતો ખેંચીને લઈ જતા હોય. તો કોણ ચલાવે છે? આ અવિરતપણે ચાલુ રહે છે. એ ચેતન તત્વ શું છે લોકો જાણવાની કોશિશ કરે છે, જાણી નથી શકતા. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો મનુષ્ય જાણી શકે. આત્માની સાઈઝ સુદ્ધા શાસ્ત્રમાં લખી છે. કેવડી સાઈઝ છે? બાલાગ્ર શતભાગસ્ય સતતા કલ્પિતસ્ય છે. વિચાર કરો કે એ ઋષિ મુનિઓની દ્રષ્ટિ કેટલી બધી સૂક્ષ્મ હશે કે એના આત્માની સાઈઝ પણ ઓળખી લીધી છે કે આટલી સાઈઝ છે આત્માની. એને કહેવાય આત્મ સાક્ષાત્કાર થયેલું એમને. તો આત્મ સાક્ષાત્કારમાં જે સ્થિત હોય એને ખબર છે કે મારી આત્મા સાથે પરમાત્મા, મારું શરીર, 3 ગુણો, આ બધું કર્મના સીધા સ્પષ્ટ જોવે છે. જેના મન વિકસિત ના હોય ને, જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત ન હોય, એ પ્રયત્ન કરે તો એને મળશે નહીં. ત્યારે ભગવાન કહે છે ગામ આવિષ્ય છે ભૂતાની. વૈજ્ઞાનિકોને જવાબ કહે છે ભગવાન
ભગવાન સ્વયં કહે છે કે હું જ દરેક ગ્રહ મંડળમાં પ્રવેશ કરું, દરેક ગ્રહમાં હું પ્રવેશ કરું, મારી શક્તિથી પોતાની કક્ષામાં રહીએ, ચંદ્ર થઈને સઘળી વનસ્પતિઓને જીવન રસ હું આપું છું. આટલા આપ જે પૃથ્વી છે ફરી રહી છે પોતાની ધરી ઉપર, પૃથ્વી છે સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. શું લાગે છે તમારા અને મારા બાપ દાદાઓ ચાવી ટાઈટ કરવા ગયા હતા પૃથ્વીને? શું લાગે છે કે અત્યારના વૈજ્ઞાનિકો છે એ બરાબર રોકેટમાં બેસીને જાય છે 6-6 મહિને? એના પૃથ્વી થોડીક ધીમી પડી ગઈ છે, આપણે ચાવી થોડી ભરતા આવી. સૂર્યની બાજુમાં બરાબર હાલતી નથી, થોડીક આગે હાલવા માંડી છે, ચાવી ભરતા આવી બરાબર હાલે, દોરડું ટાઈટ કરતા આવી થોડુંક, આવું કઈ છે? ભગવાન કે છે હું ગામા વિશ્ય ભૂતાની ધારયામી, હું ધારણ કરું છું અહમ ઓજસા. કોની શક્તિ? ઓજસ એટલે શું? શક્તિ. ભગવાન કે મારી શક્તિ દ્વારા હું ધારણ કરું છું, અને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ આપું છું. અહમ વૈશ્વાનરો ભૂતવા, જીવન રસ બધી વનસ્પતિઓમાં રસ તો ભગવાન આપે. એક જ ખેતર છે, એક પ્રકારનું પાણી, એક જ પ્રકારનું એમાં બરાબર જે જમીન, સૂર્યપ્રકાશ એક પ્રકારનો, તમારી મહેનત એક પ્રકારની, પણ એક બાજુ ટમેટા વાવો તો ખાટા અને એક બાજુ મરચા વાવો તો તીખા. કોણ? ખેડૂત ઇન્જેક્શન મારે છે ટમેટા ખાટા કરવા છે, મરચા તીખા બનાવવા છે, કોણ કરે? અહમ. ભગવાન કે હું એમાં જીવન રસ પૂરું છું, એની અંદર ટેસ્ટ હું લાવું છું. ભગવાન ટેસ્ટ તો તમે લાવો છો, બીજું તો ભગવાન કે બીજું દીકરા તમે ખાવ છો ને એ પચાવું પણ હું છું. જો ભગવાન ઉપર તમે કેટલા ડિપેન્ડેબલ છીએ. તમે ને મેં બળવો તો કરી દીધો વૈકુંઠમાં ભેગા હતા ત્યારે, ભગવાન તમારી સેવા હું નહીં કરું, મારે જુદું થવું છે, મારે નોખું થઈ જવું છે. નોખું થવું હોય ને કૃષ્ણને ભૂલવા હોય ને તો કૃષ્ણની ઈચ્છા વગર તમે હું એને ભૂલી નથી શકતા. કારણ કે તમને મને કૃષ્ણને ભૂલવાડ્યા કોને? તમે હું કૃષ્ણને ભૂલી ગયા. શું કામ ભૂલી ગયા? માયા દેવી દ્વારા. માયા આપણને કૃષ્ણને ભૂલવાડે છે, માયાનું કામ એ છે. અચ્છા, માયા શક્તિ કોની? કૃષ્ણની. કૃષ્ણની શક્તિ વગર તમે કૃષ્ણને ભૂલી પણ નથી શકતા, એટલા આપણે ડિપેન્ડેબલ છીએ. અને તમને મને એમ થાય કે હું સ્વતંત્ર છું, હું સ્વતંત્ર છું. ભગવાન કહે છે જઠરાગ્નિ બનીને વૈશ્વાનર, બરાબર વૈશ્વાનર બનીને હું જ તમારી જે જઠરાગ્નિ છે ને એમાં રહું છું. તમે આપણે જે કઈ 4 પ્રકારના અન્ન ખાઈએ છીએ ને, ગળી જવાના, ચાટવાના, ચાવવાના, પીવાના, ભગવાન કે દીકરા બધું હું પચાવું છું, બધું. આપણને તો ખાલી ખાવાની ભાન પડે, પીઝા ખાઈ જાય, પંજાબી ખાઈ જાય, આપને તો એ અક્કલ નથી કેટલું ખાવું જોઈએ. આપણે સામે પ્લેટમાં હોય એના ઉપર ડિપેન્ડ કરે. આપણે તો અત્યારે નવરાત્રી ચાલે, અત્યારે હોટેલોમાં રાત્રે 3 વાગે તમને ખાવાનું મળે, ફૂડ મળે. આપણને એ બુદ્ધિ નથી નવરાત્રી એટલે શું. નવરાત્રીમાં ખરેખર માતાજીની તમે જો તમે દેવીના ભક્ત હોય તો પણ તમારે ઉપવાસ કરવા જોઈએ ને. પણ માણસો તો દાંડિયા રાસ રમીને પાર્ટી પ્લોટમાં એન્જોય કરીને 3 વાગે બફેટ ડિનર કરી રહ્યા છે. રાત્રે 2 વાગે પંજાબી ખાઈ રહ્યા છે, અને હોટલો ઉભરાઈ રહી છે રાત્રે 2 વાગે ને 3 વાગે. આપણે તો એ અકલ નથી કે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ. બરાબર. ભગવાન કે તમે તો રાત્રે 2 વાગે પંજાબી ખાઈને આવો છો, પણ હું અંદર બેઠો બેઠો એ પચાવું છું. પચાવવું તો મારે પડે. વૈશ્વાનર કોણ છે? ભગવાન પોતે છે. બરાબર. 4 પ્રકારના અન્નનું ભગવાન કે હું પાચન કરું છું. એટલે ભગવાન છે અલ્ટિમેટ ટ્રુથ ભગવદ્ ગીતાનું આપે 15.15 ની અંદર સરસ કહે છે ભગવાન, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. ઘણા બધા એમ કે કૃષ્ણ અને પરમાત્મામાં જુદું છે, પરમાત્મા કોઈ બીજા છે, કૃષ્ણ છે ઐતિહાસિક પુરુષ છે. બરાબર. આ ભગવાન એમ કે છે કે હું જ છું ભાઈ, હૃદયમાં બેઠો છું. જેને તમે પરમાત્મા કહો છો ને, સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો, એ હું જ કૃષ્ણ, હું જ પરમાત્મા, હું જ પૂર્ણ પુરુષોત્તમ. આગળ તો કહ્યું મેં તમને 7.7 અહીંયા 15.15 હું ફરીથી તમને કહું હું જ છું. અને અંદર બેઠો બેઠો હું તમને સ્મૃતિ આપું, યાદ શક્તિ આપું, હું તમને જ્ઞાન આપું, અને હું તમને ભૂલવાડી દઉં. જે જરૂરી નથી તમારા માટે ભૂલવાડી દઉં. જીવનમાં ઘણા એવા પ્રસંગ બને જે યાદ રાખવા જરૂર નથી, ભગવાન કે હું ભૂલવાડી દઉં છું. બરાબર ને. કોઈ માતા પિતા આપણા જતા રહીએ, પ્રિય પાત્ર જતું રહે, આખી જિંદગી યાદ આવે તો જીવી શકાય? ન જીવી શકાય ને. ભગવાન કે હું ભૂલવાડી દઈશ, ડોન્ટ વરી. અંદર બેઠા બેઠા. અને ભગવાન કે છે વેદસ્ય સર્વે અહમ એવ વેદ્યું. ઘણા બધા એમ કે હું વેદો વાંચી લઉં, 4 ઉપનિષદો, સોરી 4 વેદો, 108 ઉપનિષદો, 18 પુરાણો, 18 ઉપપુરાણો, આ બધું હું વાંચી લઉં. ભગવાન કે ભાઈ એ બધું અલ્ટિમેટલી વાંચીને કરવાનું શું? મને તો જાણવાનું છે. વેદસ્ય સર્વે અહમ એવ વેદ્યો. કોને જાણવાના? વેદોનો ગોલ શું છે? કૃષ્ણ. કોઈ વેદો વાંચી લે, ઉપનિષદો વાંચી લે, અને પછી તમે એને પૂછો ભગવાન કોણ? ભગવાન નિરાકાર છે. આપણને એના ઉપર દયા આવે. પહેલા એક વખત ભગવદ્ ગીતાનું લેવલ 1 નો ક્લાસ એટેન્ડ કરી લે, એક વખત ભગવદ્ ગીતા પ્રભુપાદની તું વાંચી લે,
તને ખબર પડી જાય વેદોનો સાર શું છે. વેદોમાં રહેલા મંત્ર રૂચાઓ ભગવાનની પ્રસન્નતા માટે છે, કૃષ્ણ માટે છે. સ્તુતિઓ 11મા અધ્યાયમાં આપણે જોયું હતું, જયારે ભગવાને વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું ને, તો બધા ઋષિમુનિઓ વૈદિક મંત્રોચ્ચારથી ભગવાનની સ્તુતિ કરી રહ્યા. તો વેદ એના માટે છે, ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરવા માટે, નહીં કે આપણી પ્રસન્નતા માટે. વેદાંત સૂત્રોનું સંકલન કરતા પણ ભગવાન છે. બિલકુલ તમે લોકો ધ્યાન ચૂકતા નહીં. મનુષ્ય શરીર તમને મળ્યું છે, અર્જુન જેવા તમે લોકો બનજો. અર્જુનના ગુરુ મહારાજે પૂછ્યું, અર્જુન શું દેખાય છે? અર્જુન કે મને પક્ષીની આંખ દેખાય છે ગુરુ મહારાજ. બીજા બધાને પૂછ્યું હતું, બીજા બધાએ કીધું હતું, મને ઝાડવું દેખાય છે, મને પહાડ દેખાય છે, બરાબર, મને વૃક્ષનું થડ દેખાય છે. એમ તમે બીજા બધાને પૂછશો, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું? પૈસા કમાવા, મોજ મજા કરવી. અમારું સપનું છે કેનેડામાં સ્થિત થવું, અમેરિકા જવું, લંડન જવું, વર્લ્ડ ટૂર કરવી. હા, અમારું સપનું છે મર્સિડીઝ લેવી. પણ તમે વૈષ્ણવોને પૂછશો તમારા જીવનનો ખરેખર ગોલ શું છે, ત્યારે તમને કહેશે કે અમારા જીવનનો ગોલ એક જ છે, ભગવાન શ્રી કૃષ્ણ ચરણમાં અમારી મતિ, અમારી રતિ ત્યાં પ્રાપ્ત થાય. અમને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમય સેવા પ્રાપ્ત થાય. ખાલી ભક્તિ નહીં, જો પ્રભુપાદે સરસ શબ્દ આપ્યો છે, ડિવોશનલ સર્વિસ. ભક્તિમય સેવા, સેવા કરવી પડે. ખાલી ભક્તિ નહીં. મેં તમને એક ઉદાહરણ આની પહેલા આપ્યું હતું, બરાબર. ભક્તિમય સેવા હોવી જોઈએ, કારણ કે જ્યાં પ્રેમ છે ત્યાં શું હોય? સેવા હોય. ખાલી આપણે એમ કહીએ હું તને બહુ પ્રેમ કરું, બહુ પ્રેમ કરું, ચાલે? સેવા કરવી પડે, એનું જોવું પડે ને શું ગમે શું નથી ગમતું. આ એ અર્જુન છે, બરાબર. તો ભગવદ ગીતા બહુ ક્લિયર છે, તમે જોવો. ભગવદ ગીતાના 19મા શ્લોકમાં ભગવાન શું કહે છે, તમે સાંભળો. યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ. આજકાલ માણસો પોતાના ગુરુ મહારાજને પૂર્ણ પુરુષોત્તમ બનાવી રહ્યા છે, મંદિરમાં એની પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપના કરી રહ્યા છે. તમે એક વખત વેદોની અંદર પણ પંચદેવ સિવાય છઠ્ઠાની પ્રાણ પ્રતિષ્ઠાનો મંત્ર આપેલો નથી. આપણે અલગ અલગ મંદિરો જોઈએ છીએ ને, બધા પ્રાણ પ્રતિષ્ઠા કરે છે ને. તમે એકવાર પૂછજો કોઈ બ્રાહ્મણને, કોઈ વિદ્વાન બ્રાહ્મણને, કે વેદોમાં પંચદેવની જે વિધિઓ છે અને એમાં પ્રાણ પ્રતિષ્ઠાનો જે નિર્દેશ છે, એમાં 5 સિવાય કોઈની પ્રાણ પ્રતિષ્ઠાનો નિર્દેશ છે? એમાં ગણપતિજી, સૂર્યનારાયણ ભગવાન, માતા દુર્ગા, શિવજી અને ભગવાન વિષ્ણુ. આના સિવાય છઠ્ઠાની પ્રાણ પ્રતિષ્ઠાનો નિર્દેશ નથી, વેદોમાં નથી, ક્યાંય નથી. મંત્ર જ નથી. મંત્ર વગર પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતના થઈ શકે? બરાબર, સમજવું જોઈએ. પણ ભગવાન એમ કીધું અર્જુને, અર્જુન ત્રૈગુણ્યા વિષયા વેદાને ત્રૈગુણ્યો ભવા. અર્જુન વેદોથી પણ ઉપર ઉઠો. વેદોમાં પણ 3 ગુણોનું આપેલું છે. એનાથી ઉપર શું છે ભગવાન? ત્યારે ભગવાન છે ઉપાસના કાંડની અંદર, વેદોની અંદર સમજાવે છે કે જે શુદ્ધ સત્વમાં હોય ને, મારી પૂજા કરે. કોની? કૃષ્ણની પૂજા કરે. ભગવાન કહે છે જે શુદ્ધ સત્વમાં હોય તે. એટલે ભગવાન કહે છે મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ. હું જ છું પૂર્ણ પુરુષોત્તમ. કોણ છે પૂર્ણ પુરુષોત્તમ? કૃષ્ણ કે હું છું. બિલકુલ ડાઉટ ના હોવો જોઈએ. તમને લોકોને કોઈ પ્રચાર કરવા આવે, કેવા આવે ને, એના શ્લોક વચાવવાનું તમારે. કહેવાનું કે ભાઈ તમે એમ કહો છો કે અમારા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે. બ્રહ્માજીએ કીધું ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. વેદ વ્યાસજીએ શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 શ્લોક 28માં કીધું કે એતે ચાંચકલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. શિવજીએ બ્રહ્મવેદ પુરાણ અને પ્રકૃતિ ખંડમાં કીધું કે મારા ઈષ્ટ રાધા કૃષ્ણ. શિવજીએ પદ્મ પુરાણની અંદર ઉત્તરકાંડની અંદર કીધું, બરાબર, મારા ઈષ્ટ કૃષ્ણ. શિવજીએ શ્રીમદ ભાગવતમ રુદ્ર ગીતની અંદર કીધું કે પરમ નિયંતા કૃષ્ણ. શિવજી કરતા તમે મોટા છો, વેદવ્યાસજી કરતા તમે વધારે જ્ઞાની છો, 12 મહાજનો કરતા તમે વધારે જ્ઞાની છો, કે તમે અલગ ભગવાન લઈને આવ્યા છો? આ પ્રશ્ન તમારે કરવો હોય જરૂર. એટલે ભગવાન કે છે બિલકુલ ડાઉટ નહીં રાખતા, અસમ્મૂઢો, સંશય રહિત થઈ. અને ભગવાન કે છે જે મને જાણી લે છે ને કે હું કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ હું છું. જો પૂર્ણ પુરુષોત્તમ શબ્દ રામચંદ્રજી માટે વપરાય અને કૃષ્ણ માટે વપરાય છે, ભગવાન વિષ્ણુ માટે, ઇવન શિવજી માટે પણ કોઈ દી વાપર્યો નથી. તમે જોયું છે કોઈ કીધું હોય કે પૂર્ણ પુરુષોત્તમ મહાદેવ? નથી વપરાતો શબ્દ. દેવોના દેવ મહાદેવ વપરાય. શિવજી માટે પૂર્ણ પુરુષોત્તમ શબ્દ નથી વપરાતો, ક્યાંય નથી વપરાતો. તમે જો શિવ પુરાણમાં પણ નથી. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વયં છે. શિવજી પોતે પણ કહે છે. માટે હે ભરતપુત્ર, બરાબર, જે લોકો આ જાણીને આ મને પૂર્ણ પુરુષોત્તમ માની લે, મારી ભક્તિમાં પુરવાઈ જાય છે. અને શાસ્ત્ર ઉપર ક્યારે ડાઉટ નહીં કરવાનું. તમને હમણાં મેં તમને ઉદાહરણ આપ્યું ને કે શાસ્ત્ર છે શબ્દ 100% સાચા છે. કોઈ એમ કે ના ના હું નહીં માનું, કૃષ્ણ ને ભગવાન છે હું ના માનું, બરાબર,
હું તો બીજા કોઈકને ભગવાન માનીશ. ત્યારે શિવજી પોતે એમ કે છે, યે નિંદંતી પુરાણાની ધર્મશાસ્ત્રની નાસ્તિકાહ તે યાંતિ નરકમ ઘોરમ યાવદા ભૂત સંપલમ. ભગવાન શિવ અને માતા પાર્વતીનો સંવાદ સ્કંદ પુરાણ પંચમ ખંડ ની અંદર ભગવાન શિવ એમ કે છે, જે લોકો પુરાણની નિંદા કરે ને, ભગવાન કે એને તો હું નરકની ઘોર યાતના આપું. કેટલા એવા છે અત્યારે ગુજરાતમાં, એવા પંચ સંપ્રદાય ચાલે છે જે ભગવદ્ ગીતાને માનશે, ભાગવતમને નહીં માને. મેં આની પહેલા એક ઉદાહરણ પણ તમને આપ્યું હતું. કેટલાય વિરલાઓ એવા મૂર્ખાઓ છે જે શ્રીમદ ભાગવત મહાપુરાણને એવું કે છે કે એમાં ખાલી ઉદાહરણ છે, મતલબ રૂપક છે, સાચું નથી, રૂપક છે. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસનો સમય હતો. શું લાગે ત્યાં વાર્તાઓ સાંભળવા બેઠા છે સુખદેવજી પાસે કે ના ના હું તને ચલ એક હતો હાથી ને એક હતો ઘોડો ને વાર્તા કહું? સુખદેવજી વાર્તા કરવા બેઠા 7 દિવસ, અને દિવસ રાત પરીક્ષિત મહારાજ ખાધા પીતા વગર વાર્તા સાંભળવા બેઠા છે, રૂપકો સાંભળવા બેઠા છે. અરે મૂર્ખ છો તમે, બરાબર. જીવનનું અલ્ટિમેટ ટ્રુથ આપવા બેઠા છે સુખદેવજી મહારાજ, જે પોતે પેલા નિરાકારની ઉપાસના કરતા હતા. એ સુખદેવજી મહારાજ એક વખત ખાલી સાંભળે છે ને ભાગવતમનો શ્લોક, ઓગળી જાય છે કે મારે આના વિશે વધારે જાણવું છે. એકચ્યુઅલી સુખદેવજી મહારાજનો જન્મ થયો ને, સીધા નીકળી ગયા. એ લોકો સુખદેવજી મહારાજ નિરાકાર બ્રહ્મની ઉપાસના કરતા, ટૂંકમાં જ્ઞાની હતા. જ્ઞાની થઈને ભાગી જ ગયા. વેદવ્યાસજી પાછળ ઉભો રહે દીકરા, ઉભો રહે દીકરા. અરે નહીં, માયામાં પડવું જ નથી, ભાગી ગયા. પછી વેદવ્યાસજીએ નક્કી કર્યું કે એક કામ કરો, ક્યાં બેઠો છે મારો દીકરો, ગોતો, અને એની આજુબાજુમાં જઈને તમે છે ને ભાગવતમના શ્લોકો બોલો. વેદવ્યાસજીના બીજા શિષ્યો છે ને એ સુખદેવજીને દૂરથી ભાગવતમના શ્લોકો સંભળાવતા, અને સુખદેવજી ધ્યાનમાં હતા. જ્યારે એને સાંભળ્યું કે પૂતના નામની એક રાક્ષસી હતી, ના સ્તન ઉપર એને ઝેર લગાડ્યું હતું, સરસ ગોપી ડ્રેસ પહેરીને ગઈ અને એને કૃષ્ણને ખોળામાં લીધા, બરાબર, સરસ એને પ્રેમ કર્યો, વહાલ કરી અને સ્તનપાન કરાવ્યું, અને કૃષ્ણએ એ સ્તનપાન કરી અને એના પ્રાણ હરી લીધા ને વૈકુંઠ આપી દીધું. કૃષ્ણએ એવું કીધું કે મારા માટે ગોપી ડ્રેસ પહેર્યો, મને ઘોડિયામાંથી બહાર કાઢ્યો, મને ખોળામાં લીધો, પ્રેમ કર્યો, મારા માટે તૈયાર થઈ. તો આ બધા પોઝિટિવ પોઈન્ટને યાદ રાખવું કે સ્તન ઉપર થોડુંક ઝેર ચોપડું હોય નેગેટિવ પોઈન્ટને યાદ રાખવું? અને જયારે આ સાંભળે છે ને સુખદેવજી કે આ કથા ક્યાંથી, મારે વધારે સાંભળવું છે. પેલા શિષ્ય કે વધારે સાંભળવું છે ને, ચાલો અમારી સાથે. ખેંચીને પાછા લઈ આવ્યા વેદવ્યાસજી આગળ. ત્યારે વેદવ્યાસજી એને ભાગવતમ આપ્યું. આ ઈ ભાગવતમ છે. અને આ માણસો એમ કે રૂપક છે, શાસ્ત્ર ઉપર ક્યારે શંકા ન થવી જોઈએ. એટલે પ્રભુપાદે બહુ ક્લિયરલી કીધું, જે લોકો વેદો વાંચે અને એનો વેદોનો જે સાર ગ્રહણ ના કરે ને, વેદોનો સાર કૃષ્ણ છે, વેદોનો સાર કૃષ્ણ છે. જે લોકો ભગવદ ગીતાના 700 શ્લોક પણ બરાબર વાંચી લે ને, એને પણ ખબર પડી જાય વેદોનો સાર કૃષ્ણ છે. પણ માણસો ભગવદ ગીતા વાંચતા નથી, બરાબર. એટલા માટે ભગવાન છેલ્લા શ્લોકની અંદર શું કે છે, જો સાંભળો, કે ઇતિ ગુહ્ય તમમ શાસ્ત્રમ ઇદમ ઉક્ત મયા નગ. હે અનગ, હે નિષ્પાપ, મેં તને આજે જ્ઞાન આપ્યું ને, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. તમે આજે જે જાણ્યું છે ને ભગવાનનું ધામ, બરાબર, તમે ઊંધા વૃક્ષ વાળું જોયું, શરીરની ગતિ આજે જાણી, તમે આજે જાણ્યું કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. માણસો આને પામી શકતા નથી, બરાબર. ગુપ્ત રહસ્ય, સિક્રેટ. સિક્રેટ કોને મળે? જે બહુ નજીકમાં હોય ને. તમે તમારા ઘણા બધા મિત્રો હશે ને, તમારા જીવનમાં એવા ઘણા બધા પ્રસંગો હશે, જે પ્રસંગો તમે તમારા મા બાપને પણ નહીં શેર કરતા હોય, સાચું ને? એવા અમુક આપણે એવા સિક્રેટ હોય, એવા આપણા હોય કે જે આપણે આપણા ખાલી મિત્રને કહીએ, બીજા કોઈ ન કહે. સિક્રેટ કોને મળે? ભક્તો અસીમે સખા ચેતી. એટલે કૃષ્ણે કીધું મારા સખા બનો, મારા મિત્ર બનો. હું તમને એવું સિક્રેટ આપીશ ને જે તમને કોઈ નહીં આપી શકે. એટલે તમને મને પરંપરામાંથી આ સિક્રેટ આપ્યું. શું આપ્યું? તો કે આ આખો અધ્યાય જે સિક્રેટ હતો, બરાબર, કે વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે, જે હવે મેં પ્રગટ કર્યો છે. ક્યારે પ્રગટ કર્યો ભગવાને? છેક 15મા અધ્યાયમાં. છેક 15મા અધ્યાયમાં એમના ધામનું વર્ણન, મમે વાંચો જીવલોકે વાળા શ્લોકો, બરાબર, બધું છેલ્લે આપ્યું 15મા છેક અધ્યાયમાં. અને કોઈ આને જો સમજી જશે ને, ભગવાન કે આ 15મો અધ્યાય જો કોઈ સમજી ગયું ને, બરાબર, ભગવાન કે બુદ્ધિમાન થઈ જશે ને એના પ્રયાસો પૂર્ણ થઈ જશે, બરાબર. જો તમે પણ આ અધ્યાય બરાબર સમજ્યા હોય, તમને પણ એવું લાગે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, તો જરૂરથી તમારે શું કરવું જોઈએ? ચેન્ટિંગ, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુર. અરે વિદેશમાં તમે જાઓ, ક્યારેક સમય મળે વૃંદાવન જાઓ, રાધા રાણીને પ્રાર્થના કરો, રાધા રાણીની કૃપા થાય, એક વખત વૃંદાવન જાઓ. હું કહું કે વૃંદાવનમાં જાઓ ને,
તમે ક્યાંય ના જાઓ ને, ખાલી કૃષ્ણ બલરામ ટેમ્પલ ની બહાર ખાલી બેસો, ખાલી બહાર તમે પગથિયે બહાર બેસો, તમને ખબર પડશે કે એ જર્મની, એ રશિયન, એ અમેરિકન, એ બધા ગોરાઓ બધા જેના બાપ દાદામાં કોઈ કૃષ્ણનું નામ નહોતું સાંભળ્યું ને, એ બધી માતાજીઓ સરસ મજાની સાડી પહેરીને, સરસ મજાના તૈયાર થઈને, બધા પ્રભુજી ધોતી કુર્તો પહેરીને સવારમાં ખુલ્લા પગે બરાબર 3:30 પોણા 4 ની આસપાસ દોડીને મંદિરે આવતા હોય છે. દોડીને હાથમાં માળા, હરે કૃષ્ણ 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 હરે હરે, રામ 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 હરે હરે. અને તમને એમ થાય કે આપણે આપણી જિંદગીમાં આપણે કર્યું નહીં, એ લોકો આ કરી રહ્યા છે. એને સાર પકડી લીધું, સમજ્યા તમે? કારણ કે બધા કોરી પાટી હતા. કેવા હતા? કોરી પાટી જલ્દી લખી હતા. આપણે બધા કેવા છીએ? ગરબડ ગોટાળા વાળા. આપણી પાર્ટીમાં ઓલરેડી કેટલો ગરબડ ગોટાળો લખીને બેઠા છીએ. ઓલા ભગવાન છે ને આ ભગવાન છે ને ઓલા ભગવાન છે ને આ દેવી છે ને ફલાણા દેવી છે. ગડબડ ગોટાળો કેટલો લખી નાખ્યો છે. હવે તો પ્રભુપાદ જેવા કોઈ આચાર્ય આવે ને આમાં ડસ્ટર મારીને પાછો એકડો કરે કૃષ્ણ નામનો, તો આપણો ઉદ્ધાર થાય એમ છે. અને ત્યાં પ્રભુપાદ ગયા ને, બરાબર, ત્યાં બધા કોરી પાટી, સીધું પ્રભુપાદે જઈને લખી નાખ્યું કૃષ્ણ. વાત પૂરી, સ્વીકારી લીધું, કોઈ પ્રશ્ન જ ના કર્યો ને કૃષ્ણ સિવાય કોઈ ભગવાન છે કે નહીં. હવે એવું નથી કે એને પ્રશ્ન ના કર્યો. આ તો એક વાત થાય છે. તમને શું લાગે કે આ બધા અમેરિકન, ફોરેનર, તમે ત્યાં જઈને આપી દો ને તરત સ્વીકારી લે? અરે કેટલા રિસર્ચ કર્યા છે એ લોકોએ. આપણી ભગવદ્ ગીતા, આપણા વૈદિક શાસ્ત્રો ઉપર દિવસ રાત એને રિસર્ચ કરીને અલ્ટિમેટલી પછી એના સાર ગ્રહણ કર્યું કે નહીં, પ્રભુપાદે જે કહ્યું છે પરફેક્ટ છે. ભગવાન તો કૃષ્ણ છે અને ભક્તિ તો કૃષ્ણની થાય. તો તમે બધા પણ ટ્રાય કરો. ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી.